वक्रतुंड महाकाय सूर्यकोटि समप्रभ निर्विघ्नं कुरु मे देव सर्वकार्येषु सर्वदा। It gives me great pleasure to welcome you all to this historic collaboration to provide our community with the latest information on the coronavirus and the vaccination. A very special thank you to our specialist medical team who have volunteered their time in between some very busy schedules. Ms. Jyoti Shah, Consultant Urologist, Burton Hospital, Dr. Deepa Modi, General Practitioner, Leicester. And also a huge thank you to all the collaborating organizations. घर में पधारो गजानन जी, मेरे घर में पधारो। ऋतु सिद्ध लेके आओ गण राजा, मेरे घर में पधारो। घर में पधारो, मेरे घर में पधारो, मेरे घर में पधारो। राम जी आना, लक्ष्मण जी आना, राम जी आना, लक्ष्मण जी आना, संग में लाना सीता मैया, मेरे घर में पधारो।
जी को ले आना, मेरे घर में पधारो। लक्ष्मी जी आना, गौरी जी आना, लक्ष्मी जी आना, गौरी जी आना, सरस्वती मैया को ले आना, मेरे घर में पधारो। विघ्न को हरना, मंगल करना, विघ्न को हरना, मंगल करना, कारज शुभ कर जाना, मेरे घर में पधारो। घर में पधारो गजानन जी, मेरे घर में पधारो, मेरे घर में पधारो। કોરોના વાયરસ એ આપણા રોજિંદાના જીવનમાં એક સામાન્ય શબ્દ બની ગયો છે, પરંતુ વાયરસની ગંભીરતા સાથે અને આજના સમાચારથી તે હજી પણ ઇમ્પોર્ટન્ટ છે કે લોકો આ વાયરસની આસપાસની મુખ્ય માહિતી સમજે. યુકેમાં દર કલાકે 2220 જણને ઇન્ફેક્શન થાય છે અને 1 કલાકમાં 100 જણ હોસ્પિટલમાં પ્રવેશ થાય છે અને કલાકે 40 લોકો આ રોગથી મરે છે. 24 કલાક 7 દિવસ. અને કોરોના વાયરસની મોત કઈ સહેલી નથી. હું રોજે મારી હોસ્પિટલમાં જોઉં છું, દુઃખી થઈને બધાના હાથમાં છૂટે છે. માણસ બીમાર પડે ત્યારે શક્તિ ઓછી થાય છે, શ્વાસ ટૂંકો થવા માંડે અને જેમ તબિયત વધારે ખરાબ થાય હોસ્પિટલમાં દાખલ કરે અને કદાચ એને ઇન્ટેન્સિવ કેર યુનિટમાં લઈ જઈ અને યાંત્રિક વેન્ટિલેશન પર બી મૂકવું પડે. અને જ્યારે ઇન્ટેન્સિવ કેર યુનિટમાં કોઈ જાય છે ને આવી રીતે, તો 3 જણમાંથી 2 જણ મરે છે. એટલી બધી મોતની શક્યતા છે. આ કોરોના વાયરસ એકચ્યુઅલી હકીકતમાં છે શું? આ કોરોના વાયરસ આના જેવું દેખાય છે. This is what the virus looks like. અને આ જે બધા સ્પાઇક્સ છે ને, આ સ્પાઇક એ વાયરસમાં પ્રોટીન છે જેનાથી આપણા સેલ્સમાં ચીટકી જાય છે. વાયરસની પરિવારમાં 7 જાતના પ્રકાર હોય છે અને આ કંઈ નવો રોગ નથી. ચાઇનામાં જ્યારે પહેલા 41 કોરોના વાયરસના પેશન્ટ્સ હતા ને, અને જ્યારે ખબર પડી કે આ નવો રોગ શરૂ થયો છે વુહાનમાં, તો એમાંથી 27 જણ એક એવી બજારમાં ગયા હતા જ્યાં જીવતા પ્રાણીઓ વેચાય. એને અંગ્રેજીમાં વેટ માર્કેટ કહેવામાં આવે છે. અને આ વાયરસ પહેલા ત્યાંના ચામાચીડિયોમાં શોધ થઈ છે. હવે આ ચામાચીડિયો તો અહીંયા યુકેમાં બી હોય છે, 17 જાતના હોય છે. અને આ કોરોના વાયરસ અહીંયા યુકેમાં ચામાચીડિયોમાં નથી મળ્યા. એટલે શરૂઆત એમ લાગે છે કે ત્યાં વુહાનમાં આ માર્કેટ આ બજારમાંથી થઈ છે.
હવે આમાંથી આપણને શું શીખવાનું મળે છે એ કે આપણે જો પ્રાણીઓ સાથે ખરાબ વર્તન કરશું ને તો કુદરત આપણી સાથે બદલો લેશે જ. અને જેવું અત્યારે COVID-19 સાથે આપણી સાથે થઈ રહ્યું છે. હવે આપણે બધા નોર્મલી જ્યારે શ્વાસ લઈએ છે આપણા નાકમાંથી અથવા તો આપણા મોઢામાંથી ઓક્સિજનની તો ખાસ જરૂરત છે. ઓક્સિજનને પ્રાણવાયુ કહેવાય. એ આપણે અંદર શ્વાસ લઈ અંદરથી આપણા ફેફસામાં જાય છે અને ફેફસામાંથી શું થાય છે ફેફસાનું જે લાઇનિંગ હોય છે જે અસ્તર કહેવાય ત્યાંથી અંદર લોહીમાં જતું રહે જે આપણા બ્લડ વેસલ્સ હોય છે ને જે તેમાં જાય અને આપણા લોહી દ્વારે એક સેલ્સમાં આપણું ઓક્સિજન પહોંચાડે છે. આ પ્રાણવાયુ વગર આપણે જીવી નથી શકતા. હવે COVID-19માં શું થાય છે આપણે શ્વાસ તો બરાબર લઈએ છીએ અને આ પ્રાણવાયુ નાક અને મોઢા દ્વારે અંદર તો જાય છે પરંતુ ત્યારે શું થાય છે આ બધું જે ફેફસામાં ગ્રીન દેખાય છે ને એ ઇન્ફ્લેમેશન કહે એટલે એની લાઇનિંગ એનું અસ્તરમાં પાણી પરુ અને સોજો થઈ ગયો છે. હવે પ્રાણવાયુ અંદર ફેફસામાં તો જાય છે પરંતુ લોહીમાં નથી જઈ શકતું સોજાના કારણે. એટલે કોરોના વાયરસ ઇન્ફેક્શનમાં શું કરે છે આપણા ફેફસામાંથી આ ઓક્સિજન લોહીમાં નથી જઈ શકતું અને એ કારણે શું થાય લોહીનું જોબ તો એ છે કે ઓક્સિજન એક સેલ્સને પહોંચાડે અને હવે એ નથી કરી શકતું. એટલે ધીમે ધીમે આપણા સેલ્સને એક સેલ્સને નુકસાન થાય અને જ્યારે એકદમ ઓછું ઓક્સિજન થઈ જાય ત્યારે બધા સેલ્સ મરવા માંડે. હવે આ રોગના લક્ષણો શું છે? મોટે ભાગના લક્ષણો તો હળવા હોય છે. સ્પષ્ટ સંકેતો આ મુજબ હોય: વધારે તાવ, શ્વાસ લેવામાં મુશ્કેલી, સૂકી ઉધરસ, થકાન, સ્વાદ અને સુગંધની જે ભાવના હોય છે ને એમાં નુકસાન થાય અને ગળામાં ક્યાં તો સખત બળતર અથવા તો દુખાવ થાય. અને તમને જો હળવા લક્ષણ હોય ને તો તમારે ઘરે રહેવું પડે. તમે બીજા રૂમ તમારા પરિવારથી જુદા રહીને અલગ થવું પડે. આપણે એને સેલ્ફ આઇસોલેશન કહીએ છીએ, જેથી તમે બીજાને આ રોગ ફેલાઈ નહીં શકો. તમે બહાર નથી જઈ શકતા અને જો પહેલા 8 દિવસના અંતરમાં તમારે 119 ફોન કરી અને ટેસ્ટ ફિક્સ કરવું પડે છે. આ આઇસોલેશન તમારે 10 દિવસ માટે કરવું પડે. હવે એ 10 દિવસ ક્યારે શરૂ થાય? જો તમને લક્ષણો હોય તો જે દિવસે તમને લક્ષણ શરૂ થયા તે દિવસથી 10 દિવસ માટે તમારે આઇસોલેશનમાં રહેવું પડે. હવે એવું ઘણીવાર બને છે કે અમુક લોકોને ઇનફેક્ટ 3માંથી 1 જણ એવું હશે કે જેને કોઈ બી લક્ષણ નથી પણ તો બી એને વાયરસ અને આ રોગ થઈ ગયો છે. અને એ શું કરે છે, એને કંઈ લક્ષણ નથી, એને ખબર નથી, એટલે એ સમાજમાં જઈને આ રોગ ફેલાવે છે. એટલે તમે ઘણા લોકો તો હવે ઘરે ટેસ્ટ કરે છે અને એ ટેસ્ટ જો પોઝિટિવ હોય ને તો જે દિવસથી આ ટેસ્ટ પોઝિટિવ છે, તમને જો લક્ષણ ના હોય તો એ દિવસથી તમારે 10 દિવસ માટે આઇસોલેશનમાં જવું પડે. અને જો તમારા લક્ષણો એકદમ ગંભીર હોય તો સ્વાભાવિક છે તમારે એક્સિડન્ટ એન્ડ ઇમરજન્સીમાં જવું પડે છે. હવે આપણે આ રોગ તો કેટલા મહિનાથી શરૂ થયું છે એટલે આપણને થોડી તો હવે એની જાણ પહેચાન થાય છે. હવે આપણને એમ બી ખબર પડે છે કે અમુક લોકોને આ રોગની અસર ઘણી લાંબી સમયથી થાય છે. નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ક્લિનિકલ એક્સલન્સનું કહેવું એમ છે કે જે લોકોને 12 વીકથી વધારે લક્ષણો થાય છે, વધારે હજી બી અસર થાય છે, એ કદાચ થકાન હોય, મસલ્સ બધા દુખતા હોય, માથું દુખે, ઘણા લોકો એકદમ વિચાર નથી કરી શકતા, સીધે ક્લિયર વિચાર નથી આવતા, એને લોંગ કોવિડ કહેવામાં આવે છે. અને હવે એમ ખબર પડે છે આપણને કે 10 જણમાંથી 1 જણ એવું નીકળશે જેને 12 વીકથી વધારે આ સિમ્પટમ્સ, આ લક્ષણો થાય છે. હવે મેં અત્યારે તમને કીધું કે તમને જો આ લક્ષણો હોય તો તમારે ટેસ્ટ મેળવવું પડશે. હવે ગોલ્ડ સ્ટેન્ડર્ડ ટેસ્ટ એ છે કે આવી હોસ્પિટલમાં અમે જેવી રીતે કરીએ છીએ, તમે ટેસ્ટ લેવા જશો, આવી સળી આવે લાંબી, સ્વોબ્સ આવા આવે છે
હોસ્પિટલમાં જે કરીએ એ આવી રીતે અંદર ગળામાં એકદમ અંદરથી અને નાકમાં અને પછી આવી રીતે અંદર મૂકીને આ સ્વોબ્સ મોકલાય છે. આને 24 કલાક આવે. ધીસ ઇઝ ધ ગોલ્ડ સ્ટાન્ડર્ડ ફોર ધ સ્વોબ ઇન હોસ્પિટલ્સ. હવે તમે ઘરે જો કિટ લેશો વેચાતી તો આવી રીતે બધું આવશે. હવે આ નાની નાની ટ્યુબ આવે. એ ટ્યુબની અંદર આ લિક્વિડ મૂકવું પડે. આના 6 ડ્રોપ્સ મૂકવા પડે અને એ ડ્રોપ્સ મૂકી પછી એવી રીતે આ બીજી અંદર સળી બી આવે છે. એ સળી આમ ગળામાં નાખી 3 વાર જમણી બાજુ, 3 વાર ડાબી બાજુ, પછી 2 બાજુ નાકમાં મૂકવાનું, 5 વાર અહીંયા આમ ફેરવાનું, આવી રીતે ફેરવવાનું, પછી અંદર પાણીમાં નાખી દેવાનું. પછીથી આનું ઢાંકણ આવે છે. ઢાંકણ બંધ કરી અને એ ટ્યુબ છે ને એના જે લિક્વિડ હોય છે આમાં મૂકવાનું 2-3 ડ્રોપ્સ. 25 મિનિટ માટે આમ રાખી મૂકવાનું. ટાઈમર સેટ કરવાનું. પછીથી અહીંયા લીટી આવશે અને જો 2 લીટી આવે ને તો મીન્સ કે આ ટેસ્ટ પોઝિટિવ છે. હવે આ ટેસ્ટ મેં કીધું તેમ લગભગ 100 પાઉન્ડના ખર્ચા થાય છે અને 100% એનું એક્યુરેસી નથી. લગભગ 74% ચોકસાઈ છે. એટલે બેટર કે તમે આ બધું જો ટેસ્ટ કરાવવું હોય ને તો NHS વાળા ફ્રી કરાવે છે. કોને ફ્રી હોય? તમને જો લક્ષણ હોય, તમારે કોઈ સ્ટડીમાં એનરોલ કર્યા હોય, ક્યાં તો આ ટેસ્ટ યુઝ્યુઅલી શું થાય છે, આ બધા તમે જે વેચાતા ટેસ્ટ લો છો ને એ જો પોઝિટિવ આવે તો એને કન્ફર્મ કરવું પડે અને એ આ હોસ્પિટલવાળા ટેસ્ટ સાથે કન્ફર્મ કરવું પડે. કદાચ તમારે જો હોસ્પિટલમાં ઓપરેશન કરાવવા જવું હોય તો એ પહેલા બી હોસ્પિટલવાળા આવી રીતે ટેસ્ટ કરાવશે. સો હવે આ રોગ કેવી રીતે ફેલાય છે? જો ચેપી માણસ તમારા નજીક હોય ને તો આ રોગ ફેલાય કારણ કે એના શ્વાસમાં, એના થૂકમાં, એના ઉધરસમાં, એના છીંકમાં આ જે હવામાં ટીપા જાય છે ને એ ટીપામાં ઇન્ફેક્શન હોય છે. હવે તમને બધાને ખબર છે ગવર્મેન્ટે આપણને એમ કીધું છે કે 1 થી 2 મીટરનું અંતર આપણે બીજા સાથે રાખવું પડે. સોશિયલ ડિસ્ટન્સિંગ જે કહેવાય છે ને એ. તો આ આવે છે ક્યાંથી? એનું સાયન્સ આમાંથી આવે છે. તમે જો ઉધરસ ખાવ ને ક્યાં તો તમને છીંક આવે તો એ જે તમારા મોઢામાંથી કે ફેફસામાંથી કે નાકમાંથી જે ટીપા નીકળે છે ને એ 1 થી 2 મીટર સુધી પહોંચે છે. હવે એ ટીપા બધા ઇન્ફેક્શન વાળા હવામાં ફેલાય અને એમ કહેવામાં આવે છે કે 3 કલાક સુધી આ હવામાં જીવતા રહે છે. એટલે તમે જો હવે એ કોઈ ચેપી માણસની આસપાસમાં તમે જો પાસ થાવ તો અને તમે શ્વાસ લેશો તો એ ચેપી ટીપા તમારા શરીરમાં, તમારા ફેફસામાં જશે અને તમને એ રીતે ઇન્ફેક્શન થશે. એટલે આવી રીતે ઇન્ફેક્શન ફેલાય છે. હવે તમે અહીંયા જોશો કે આ જે માણસ અહીંયા સ્લાઇડ ઉપર છીંક આવે છે એમને તો ત્યાં નજીકમાં 1 થી 2 મીટરના અંતરમાં ત્યાં એક ટેબલ છે. ટેબલની ઉપર રિમોટ કંટ્રોલ છે. ત્યાં આગળ ઓલ્સો ટેલિફોન છે. તો હવે સ્વાભાવિક છે કે એ ટીપા એના પર બી પડશે. એટલે હવે તમે જો એને અડકવા જશો તો એ અને પછી અડકીને મોઢા પર કે ગમે ત્યાં તમે અહીંયા આગળ હાથ મૂકશો તો તમને એ રોગ થવાની શક્યતા ખરી. એટલે આવું કંઈક તમે બારે જઈને અડકો ને તો આવું સેનિટાઈઝર જેલ વાપરતા જ રહેજો. અને આવું આલ્કોહોલ સેનિટાઈઝર જેલ જે આવે છે ને એ તમે ધ્યાન રાખજો કે એમાં એટલીસ્ટ ઓછામાં ઓછું 60% આલ્કોહોલ હોવું જોઈએ ફોર ઇટ ટુ બી ઇફેક્ટિવ. ઓકે, હવે આજના ન્યૂઝમાં હતું ઘણા આજના ન્યૂઝમાં તો કોરોના વાયરસ વિશે ઘણી સમાચાર આવે છે પણ આજના ન્યૂઝમાં એમ હતું કે નવું કોરોના વાયરસ બી આવ્યું છે. હવે આવા વાયરસીસ તો ઓલવેઝ ચેન્જ જ થતા હોય છે. એ કંઈ નવી વાત નથી. આપણે જાણીએ છીએ કે કોરોના વાયરસના આ બધા જે પ્રોટીન છે એ ઓલરેડી હજારો ચેન્જીસ આવી ગયા છે. પણ આ જે આજનું નવું કોરોના વાયરસનું ચેન્જ છે ને એ રોગ પ્રસારણ વધારે છે. હજી આપણને એ ખબર નથી કે એ વધારે ખતરનાક કે વધારે ચેપી છે પણ સર્ટનલી આપણને એ ખબર છે કે એ સમાજમાં ઘણું ફેલાય છે જૂના વાયરસ કરતા. To go back to this slide,
જે મેં તમને કીધું કે હવે આ 1 થી 2 મીટરના અંતરમાં અહીંયા ટેબલ છે, ટેબલ ઉપર રિમોટ કંટ્રોલ છે, રિમોટ કંટ્રોલની બાજુમાં ટેલિફોન છે, એના બધા પર જે ટીપા પડ્યા છે ને, ચેપી ઇન્ફેક્શનવાળા ટીપા, હવે આપણને ખબર છે કે કોરોના વાયરસ ઘણા સપાટીઓ પર જીવે છે. પ્લાસ્ટિક અને સ્ટેઇનલેસ સ્ટીલ પર 2 થી 3 દિવસ સુધી આ રોગ, આ ઇન્ફેક્શન અને આ વાયરસ જીવે છે. કોપર પર 4 કલાક સુધી આ વાયરસ જીવે છે અને કાર્ડબોર્ડ ઉપર 24 કલાક સુધી. એટલે આપણે આ બધી ડિલિવરીઝ લઈએ છીએ ને, એમાં આપણે ધ્યાન રાખવું પડે, કારણ કે એ કાર્ડબોર્ડ કોને અડક્યું છે આપણને કશી ખબર નથી. એટલે આપણે હાથ ધોયા જ રાખવાનું અને આ જેલ વાપર્યા જ રાખવાનું. હવે તમે ન્યૂઝમાં ઓલ્સો સાંભળતા હશો કે આર નંબર શું છે. આજનો આ નંબર આ છે, આવતા વીકનો આ, લાસ્ટ વીકનો આ નંબર કંઈ જુદો હતો. તો એ આ નંબર છે શું? તો આ નંબરનો મતલબ એ છે કે એક માણસ બીજા કેટલાને ઇન્ફેક્શન કરે છે. હવે આપણે અહીંયા જોશું જે આ લાલ માણસ છે ને, એને ઇન્ફેક્શન છે. હવે એ 2 જણને ઇન્ફેક્શન આપશે અને આ 2 જણ હવે બીજા 2 જણને ઇન્ફેક્શન આપશે. એટલે હવે તમને ખબર પડી કે આખું આ ચેઇન કેવી રીતે જાય છે અને કેવી રીતે ઇન્ફેક્શન ફેલાય છે સમાજમાં. અને આનો મતલબ થાય છે the R number is 2. કોરોના વાયરસની જોખમ આપણા એજન્ટ્સમાં ખૂબ જ વધારે છે અને આ રોગથી આપણા મરવાની શક્યતા બી ઘણી વધારે છે. જો આપણી ઉંમર 70 વર્ષથી વધારે હોય તો એ રિસ્ક, આ રોગનું જોખમ વધારે છે. જો તમારું વજન વધારે હોય, ઇંગ્લિશમાં એને ઓબેસિટી કહેવામાં આવે છે, તો પછી એ બી જોખમ, કોરોના વાયરસનું જોખમ એનાથી બી વધે છે. અને આપણા સમાજમાં ઘણા એવા રોગો કોમન હોય છે, જેવા ડાયાબિટીસ, હાઈ બ્લડ પ્રેશર, હાર્ટ ટ્રબલ, અને જેથી COVID-19ની જોખમ વધારે છે. એટલે આપણે એ રિસ્ક માટે શું કરી શકીએ છીએ? અત્યાર સુધીમાં આપણને એ જ ખબર છે કે આપણે વિટામિન ડી લેવું જોઈએ. અને એમ બી આ વિટામિન ડી સનલાઇટ તડકાથી આવે છે, એટલે અને આ અત્યારે તો હવે વિન્ટર આવ્યું એટલે આપણને તડકો તો મળવાનો જ નથી. અને ગવર્મેન્ટ આપણને બધાને કહે છે કે તમે ઘરમાં જ રહો, એટલે આપણા બધાનું વિટામિન ડી because of the color of our skin ઓછું જ હોય છે. એટલે આપણે બધાએ આ વિટામિન ડી તો લેવું જ જોઈએ. This is the one thing that will reduce our risk. અત્યાર સુધી આપણને એ ખબર છે. હવે આપણે આ રોગથી પ્રોટેક્શન કેવી રીતે કરીએ? આપણે બધાએ અમુક બાબતનું ધ્યાન રાખવું જોઈએ જેથી આ રોગની જોખમ ઓછી થાય. આપણે ઘરમાં રહેવું જોઈએ અને બને ત્યાં સુધી ઘરમાંથી કામ કરવું જોઈએ. જેટલી વાર ધોવાય, આપણે કંઈ બી અડકીએ એટલે આપણે હાથ ધોવું જોઈએ. અને આપણને ખબર છે કે જો 20 સેકન્ડ સુધી આપણે સાબુ સાથે આપણા હાથ ધોશું તો આ વાયરસ નાકામ થઈ જશે. પણ ધ્યાન રાખજો, આપણે હાથ ખાલી આવી રીતે નથી ધોવાનું, થેપા પર પાછળ બી આમ ધોવાનું, આંગળીની વચમાં બી ધોવાનું. અને બને ત્યાં સુધી આ સેનિટાઈઝર વાપરજો. અને મેં કીધું તેમ ધ્યાન રાખજો કે 60% આલ્કોહોલ હોવું જોઈએ એમાં. અને કોઈના હાથ આપણે મેળવવા ના જોઈએ, કોઈને આપણે ભેટવું ના જોઈએ, અને હાથ ધોયા વગર આપણા મોઢા પર આવી રીતે આપણે હાથ નહીં મૂકવો જોઈએ, ના લગાડવું જોઈએ, કારણ કે એ આપણા મોઢામાં અથવા તો નાકમાં ઇન્ફેક્શન દાખલ થઈ શકે. અને અન્ય વ્યક્તિથી 1 થી 2 મીટરનું અંતર તમે રાખજો જ. હવે તમને ખબર છે કે આની પાછળ સાયન્સ શું છે, એટલે તમે સમજી શકો છો કે આ ગવર્મેન્ટ કેમ આપણને કહે છે આ ડિસ્ટન્સ રાખવા માટે. હવે હું થોડુંક આ ફેસ કવરિંગ, કારણ કે આ મેઇન પ્રોટેક્શનની વાત છે. સો ફેસ કવરિંગ્સ, બધા પાસે કાપડના ફેસ કવરિંગ્સ તો હશે જ, પણ કાપડમાં શું થાય છે કે તમે ઉધરસ આવે તો તમે બીજાને પ્રોટેક્શન કરી શકો છો, બીકોઝ તમારું મોઢાથી એ બધા ટીપા નથી નીકળતા. પણ તમને પ્રોટેક્શન કાપડના ફેસ કવરિંગ્સથી નથી રહેતું, કારણ કે એમાં કંઈ પ્રોટેક્શન નથી. હવામાં જે બધા ચેપી ઇન્ફેક્શનના ટીપા હોય એ તમે ઓબ્ઝર્વ કરી શકો છો કાપડમાં. હવે કાપડના તમે ઘરે બનાવી શકો, તમે ઘડી ધોઈને વાપરી શકો, અને ઇટ્સ વેરી ચીપ, but it isn't very effective.
સો એનાથી બેટર છે આવા માસ્ક. હવે આ માસ્ક તો એક દુકાનમાં તમને મળે છે, એમેઝોનમાં મળે છે, અને આનાથી ડેફિનેટલી તમને બી પ્રોટેક્શન રહેશે અને બીજાને બી પ્રોટેક્શન રહેશે. અને હવે ધ્યાન રાખજો, એક આ પોચો ભાગ હોય છે અને એક ઉપરનો ભાગ થોડોક કઠણ હોય છે, એટલે એ આમ પહેરવાનો. હવે મારા જેવા જે બધા ચશ્મા પહેરતા હોય ને તે ઘણી વખત કમ્પ્લેન કરે કે હું આ પહેરું છું ને તો ચશ્મા એકદમ સ્ટીમ થઈ જાય. તો એના માટે એક ટ્રીક છે કે તમે એક બે બાજુ આવી રીતે આમ ગાંઠ વાળી દો, જેથી થોડુંક ટાઈટ થઈ જાય. અને બીજી વસ્તુ, તમે આવી રીતે આમ કોર્નરમાં ફેરવી કરો તો એ બી ટાઈટ થઈ જાય ને એમ પહેરજો. સો ઇટ બીકમ્સ ટાઈટ ફિટિંગ. હવે નાક અગાડી આમ ટાઈટ કરી નાખજો તો જોજો કઈ સ્ટીમ નહીં આવે. હવે એ તો હું કામે જાઉં તો ગાડીમાંથી નીકળું એટલે મારે કાપાકમાં આ પહેરવું પડે, અને આખો દિવસ ભલે હું મારી ઓફિસમાં એકલી બી બેઠી હોય, આખો દિવસ અમારે આવા માસ્ક પહેરવા પડે until I get back in my car. હવે ધ્યાન રાખજો, આ માસ્ક છે ને નાક બી કવર કરજો અને મોઢું બી કવર કરજો. તમે આવી રીતે પહેરશો તો એનો કઈ અર્થ નથી. ચાલો હવે હું આમ કઈ વાત કરું છું તો આમ અહીંયા ઘડા પર પહેરું, આનો કઈ ફાયદો નથી. તમારું મોઢું અને તમારું નાક કવર થઈ જાય તો જ એનો ફાયદો તમને છે અને બીજાને છે. હવે આનાથી, અને આ તો હવે ઘણા સસ્તા મળે છે, 50-50ના બોક્સ મળે. ધીસ ઇઝ મચ બેટર ધન કાપડના કવરિંગ્સ. એનાથી બી બેટર હવે આવા હોય છે, અને FFP3 માસ્ક કહેવામાં આવે, અને એ હોસ્પિટલમાં અમે આવી રીતે પહેર્યા છે. This isn't the right fit for me, it's too big. પણ સાધારણ વ્યક્તિને, સમાજમાં તમને આવા બધું, unless you are really high risk, આવી વસ્તુ પહેરવાની જરૂરત નથી. Because this is so tight. So એ નેસેસરી નથી. હવે તમે આમાં જોજો, અમારે હોસ્પિટલમાં હું જ્યારે ઓપરેશન કરવા જાઉં છું ને, મારે આવી રીતે કપડાં પહેરીને જવું પડે છે. હવે આ ગાઉનની નીચે પ્લાસ્ટિક એપ્રન છે, સાધારણ મારા સ્ક્રબ્સ તો હોય જ છે, એની ઉપર પ્લાસ્ટિકનું એપ્રન મારે પહેરવું પડે, એની ઉપર આ ગાઉન આવે છે, 2 જોડી ગ્લવ્સ મારે પહેરવા પડે છે, પછી મોઢા પર આવું ટાઈટ માસ્ક પહેરવાનું, અને એની ઉપર આ હેલ્મેટ. તમે જે આ જમણી બાજુ ફોટો જોવો છો ને, તો 1 કલાક પછી તમે જો મારા મોઢા પર એ કેવા ચાખા પડી ગયા છે, બીકોઝ ધીસ ઇઝ સો ટાઈટ. અને તમે વિચાર કરો, જ્યારે મારે મોટા ઓપરેશન 3-4-5 કલાકના કરવા પડે છે, કેવું અમારું બી જીવ ગભરાય છે, અને અમને બી એકદમ થકાન અને એમ ગભરાટ જેવી લાગે, પરસેવો થાય. ઇટ્સ વેરી વેરી અનકમ્ફર્ટેબલ. હવે હું તમને કહું, મને મોટે ભાગે હોસ્પિટલમાં તો ખબર છે કે કોને કોરોના વાયરસ છે અને કોને નથી, તો બી અમારે આટલી બધી પ્રિકોશન્સ લેવું પડે છે. તમે હવે ક્રિસમસ પર કોઈના ઘરે ગયા હશો તો તમને ખબર હતી કે એના ઘરમાં કોઈને કોરોના વાયરસ હતું કે નહીં? નહીં ને? તમે દુકાનમાં જાઓ છો તો તમને ખબર છે તમારા પાછળ કોઈ ઊભા છે, એમને કોરોના વાયરસ છે કે નહીં? અરે એને જ ના ખબર હોય તો તમને કેવી રીતે ખબર પડવાની છે? તો હવે તમને રિસ્ક તો થઈ જ ગયું છે ને, અને તમને બીજા આવા કઈ ડાયાબિટીસ, હાઈ બ્લડ પ્રેશર, એવા કઈ રોગ હશે તો તમારું રિસ્ક તો ઓર વધી ગયું છે. તો તમારે એવા પ્રિકોશન્સ તો લેવા જ પડશે. મિનિમમમાં મિનિમમ તમે જો બહારે જાઓ તો આવા માસ્ક પહેરજો. હવે તો ડિસ્પોઝેબલ ગ્લવ્સ બી મળે છે, ગ્લવ્સ બી પહેરીને પછી કાઢીને ફેંકી દેવાનું. અને જો તમે આવું બી વાઇઝર લઈ શકો તો this is also good protection, because આમાંથી આવું જો પહેરે તો because of the plastic આમાંથી કઈ તમને લાગે નહીં અને બીજાને બી પ્રોટેક્શન રહે. તમને બધાને મારી ખાસ નમ્ર વિનંતી છે કે તમે પ્લીઝ સ્ટે સેફ. આ થોડાક પ્રિકોશન્સ જે મેં તમને કીધું છે એ તમે મિનિમમ આ વસ્તુ તો રાખજો, જેથી તમને પ્રોટેક્શન રહે, અને સાથે સાથે તમારી ફેમિલીમાં કોઈ હોય ને એમને બી પ્રોટેક્શન રહે. I would like to end on a positive note. આજે સરકારે એસ્ટ્રાઝેનેકાની રસીની પરવાનગી આપી છે, અને આવતા વીકથી એનું વેક્સિન શરૂ કરવામાં આવે છે. એમ ગવર્મેન્ટે કીધું છે કે સોમવારથી શરૂ થશે. So this is very positive note, and it's a huge coincidence કે આપણે બી આ
વેબિનાર સેમિનાર આજે એવા દિવસે રાખ્યું છે જે કેટલા સરસ સમાચાર આપણને મળ્યા છે. So on that note, I would like to hand over to Deepa Ben જે તમને રસીની વધારે માહિતી આપશે. નમસ્તે, પ્રણામ. નમસ્તે બધાને અને જય શ્રી કૃષ્ણ. આજનો ખરેખર મોટો દિવસ છે. ભગવાનની કૃપાથી આજે અહીંનો લોકલી મેડ આપણું ઓક્સફર્ડ વેક્સિન જે કહેવાય છે એ બહાર નીકળ્યું છે. આફ્ટર અ લોટ ઓફ સ્ક્રુટની ઘણું બધું એમનું ચેકિંગ થયું છે અને રેકોર્ડ ટાઈમમાં આ વેક્સિન બહાર નીકળ્યું છે. બધી જ સેફટી ચેક્સ કર્યા પછી ફર્સ્ટ ઇન ધ વર્લ્ડ એટલે રિયલી ઇટ્સ હિસ્ટોરિક કહેવાય છે. જે મેડિકલ ટ્રાયમ્ફ કહીને એ આજે એમ લાગે છે કારણ કે આ વેક્સિન અહીંની જ ઓક્સફર્ડમાં જેનર ઇન્સ્ટિટ્યૂટથી એની શોધ થઈ છે. એટલે આપણે થોડુંક સમજીએ કે વેક્સિનેશન એટલે શું. ઓકે, પહેલા તો આપણે બધાને આ રોગ કેમ થાય છે પહેલા તો એ આપણે સમજીએ કારણ કે ગમે તે રોગ આપણને ચેપ લાગે તો એ આપણી ઇમ્યુન સિસ્ટમ એને ફાઇટ ન કરી શકે એટલે આપણને રોગ લાગે છે. જો આપણી ઇમ્યુન સિસ્ટમ કે આપણી અંદરની જ લડવાની શક્તિ આપણી સ્ટ્રોંગ હશે, જો સ્ટ્રોંગ ઇમ્યુનિટી હોય તો આપણને કંઈ જ ના થાય, એક કઈ રોગ તમને લાગે નહીં. પણ અત્યારના આપણે જોઈએ છીએ કે કોરોના વાયરસ આખા દુનિયામાં એવરીવેર છે અને ગમે તેને ચોટી જાય છે. એવું નથી કે હેલ્ધી ફિટ પીપલને ન ચોટે. એનીબડી કેન ગેટ ઇટ. આપણે ભલે આપણી હેલ્થની કાળજી રાખીએ. આપણે જ્યોતિબેનનું સાંભળ્યું બહુ જ બધું સારું છે કે વિટામિન્સ ખાઈએ, વિટામિન સી ખાઈએ, વિટામિન ડી ખાઈએ, સારું ફ્રૂટ્સ ખાઈએ, બધું જ ઇમ્પોર્ટન્ટ છે. પણ છતાંય આ રોગ ઇવન હેલ્થ કેર પ્રોફેશનલ્સને બી ચોટી ગયું છે. એટલે બીકોઝ આ નંબર્સ આખા દુનિયામાં એના વધતા જાય છે. આજની જ ફિગર્સ આપણે જોઈએ તો 1.8 મિલિયન પીપલ હેવ ડાઈડ ફ્રોમ કોરોના વાયરસ ઇન ધ વર્લ્ડ. અને અહીંયા યુકેમાં જ આપણે કેટલા બધા 900થી ઉપર માણસ એક જ દિવસમાં ગયા છે અને 53,000 ન્યૂ કેસીસ. એટલે આ ઇમ્યુનિટી કેવી રીતના વધારવું એના માટે તો આ શોધ છે. એટલે વેક્સિન જ્યારથી ના કોરોના વાયરસ સ્ટાર્ટ થયું ત્યારથી શોધમાં પડ્યા હતા બધા જ મોટા મોટા સાયન્ટિસ્ટ અને રાઉન્ડ ધ વર્લ્ડ. ઓકે, બધે જ જગ્યાએ અત્યારના 58 કન્ટ્રીઝમાં એની રિસર્ચ થાય છે. અને ફર્સ્ટ વેક્સિન આપણને ખબર છે લાસ્ટ ડિસેમ્બરમાં જ હમણાં 3 વીક પહેલા જ આઉટ થયું હતું. એ ફાઇઝર વેક્સિન છે. અને આજે આપણું ઓક્સફર્ડ વેક્સિન એસ્ટ્રાઝેનિકા વેક્સિન છે એ બહાર નીકળ્યું છે. એટલે આપણે થોડુંક ચર્ચા કરીએ કે આ બે વેક્સિન્સમાં શું છે. ઓકે, હવે પહેલા તો સમજવાનું કે આ વેક્સિન એવી વસ્તુ છે કે તમારા શરીરમાં જાય એટલે ઇન્સ્ટન્ટલી તમારી નેચરલ ઇમ્યુનિટી વધતી જાય એ વાયરસની સામે. તમારે કંઈ કરવું ના પડે, ઓટોમેટિકલી તમારી ઇન્સ્ટન્ટ ઇનર એન્ટીબોડીઝ તમારા બોડીમાંથી જ બનવા માંડે એવી વસ્તુ છે. એટલે ઇટ્સ અ કમ્પ્લીટ મેડિકલ ઇન્ટરવેન્શન બટ ઇટ વર્ક્સ. આપણે જોઈએ છીએ કે અત્યાર સુધી કેટલા બધા રોગોમાંથી આપણે બચ્યા છે વેક્સિનેશનના લીધે. અત્યારના આ ડિપ્થીરિયા, ટેટનસ, પોલિયો, હુપિંગ કોફ, મમ્પ્સ, મીઝલ્સ એક જોવા જ નથી મળતા કારણ કે એના વેક્સિન્સ આપીએ છીએ આપણે બધા છોકરાઓને. પહેલાના જમાનામાં આ બધા દર્દથી માણસ ખલાસ થઈ જતું હતું. હજારોની લાઈવ્સ બચી છે વેક્સિનેશનના લીધે. અને અત્યારના બી આપણે જોઈએ છે કે કેટલા જણા રોજના મરે છે. એને બચાવવા માટે આ વેક્સિન થઈ છે. કોઈને સેલ્ફ ઇન્ટરેસ્ટ નથી કે આ પ્રોફિટ માટે છે કે કંઈ ઇલ ઇન્ટેન્શન છે કે કોઈને હેરાન કરે એવી વસ્તુ છે. આ એકચ્યુઅલી લાઈફ બચાવે છે તમારી. અને અત્યારના જે એમ કહી છે કે જો કોરોના વાયરસ તમને થઈ ગયું 100 જણાને થઈ ગયું તો 3 જણા વયા જશે એમાંથી. એટલું ભયંકર છે. હવે આ જે નોર્મલી વેક્સિન્સનું શું હોય છે કે જે વાયરસનું પાર્ટિકલ હોય ને એનો જ નાનો ટુકડો કે એવું લે છે અંદર, એને ન્યુટ્રલાઇઝ કરે છે કે તમને ડેન્જર ના કરે
અને પછી તમારા શરીરની અંદર આપે છે. એટલે તમારા શરીરને એમ થાય કે આ વાયરસ અંદર આવ્યું મને કંઈક, પણ તમને રોગ કાંઈ ના થાય. અને પછી એની સામના કરવાની તમારી અંદરની તાકાત એની શરૂ થાય, જે એન્ટીબોડીઝ આપણે કહીએ છીએ, એ ફાઇટ કરવાની શક્તિ કુદરતી અંદરથી થાય અને એના લીધે તમને રોગ જ ના થાય. એટલે ધીસ ઇઝ ધ ટ્રેડિશનલ વે વેક્સિન્સ હેવ બીન મેડ. આજનું જે વેક્સિન નીકળ્યું છે એસ્ટ્રાઝેનિકા વેક્સિન, એમાં એ પ્રમાણે જ છે. એમાં જે કોરોના વાયરસનું જે સ્પાઇક પ્રોટીન છે એનું ડીએનએ સિક્વન્સ થોડુંક કાઢી અને એ લોકોએ બીજા વાયરસમાં જે ન્યુટ્રલાઇઝડ વાયરસ છે ચિમ્પન્ઝી વાયરસનું, એની બીજું જ સિમિલર વાયરસ પણ નોન ટોક્સિક અને કાંઈ રેપ્લિકેટ ન થઈ શકે એવામાં એ લોકોએ ટ્રાન્સફર કર્યું છે અને પછી એની દવા બનાવી છે. અને એ તમારામાં જાય એટલું સ્મોલ પાર્ટિકલમાં હોય છે કે એનું તરત જ તમારા બોડીને થાય કે ના કંઈક છે, કંઈક જીવજંતુ, પણ એક હકીકતમાં કંઈ જ નથી હોતું અંદર, અને તમારી લડવાની શક્તિ ઊભી થઈ જાય. એટલે ધીસ ઇઝ હાઉ ધ વેક્સિનેશન્સ વર્ક. હવે પહેલું જે વેક્સિન નીકળ્યું છે ફાઇઝર વેક્સિન, એ અત્યારના 3 વીકથી આપેલું છે. લગભગ 500,000 માણસોને આપેલું છે. 500,000 people already have had it. અને હાર્ડલી કોઈને સાઇડ ઇફેક્ટ્સ થઈ છે. ઓકે, મેં ઘણા બધાને મેં પૂછ્યું છે. મારા મધરના કાકી છે 94 યર્સના લંડનમાં, એમને બી આપેલું છે અને કંઈ રોંગ સાઇડ ઇફેક્ટ્સ નથી થઈ. એટલે સારું લાગે છે, ડેટા પ્રમાણે બહુ જ સારું છે. ખાલી 2 જણાને અત્યાર સુધી એનાફિલેક્ટિક રિએક્શન થયું હતું, જે સાઇડ ઇફેક્ટમાં એલર્જી, એક્યુટ એલર્જી રિએક્શન કહેવાય. હવે આ 2 જણા જેને થયું હતું એ નર્સિસ હતી. એ લોકો પહેલેથી ખૂબ જ એલર્જી હતી અને ઇન્જેક્શન રાખવું પડતું. એ લોકો કંઈક એવું આવી જાય તો એને ઇન્જેક્શન આપવું પડતું હતું. એટલે જેને ઇન્જેક્શન કે એવું હોય એલર્જી, સિવિયર એલર્જી રિએક્શન હોય, એને આ ફાઇઝર વેક્સિન ન લઈ શકે. કાં તો પ્રીવિયસ કોઈ ફ્લૂ વેક્સિનની સિવિયર એલર્જી હોય તો ન લઈ શકે. પણ એ સિવાય લગભગ બધાને સેફ છે અને બધાને એ લોકો ચેક કરીને જ આપશે. એવું નહીં કે તમને જેમ તેમ દઈ દઈશ છે. તમારી હિસ્ટ્રી, તમારું પેલા બધું કન્ડિશન શું છે, બધું તપાસ કરીને જ ધ્યાનથી આપશે. અને એમાં 2 ડોઝ આપવા પડે છે. તમને પેલા એક આપે અને પછી 3 વીક પછી પાછું બીજો ડોઝ લેવો પડે. એટલે આ ફાઇઝર વેક્સિનનું આ પ્રમાણે છે જે અત્યારના ચાલી રહ્યું છે. એમાં શું છે કે તમારું એ લોકોનું નેચરલ એવું કોડિંગ નાખે છે. જે સ્પાઇક પ્રોટીનનું કોડિંગ હોય એનો જ એક્ઝેક્ટ સિક્વન્સ એ લોકોએ મેપ આઉટ કર્યું છે. એને કોટ કરીને એ વેક્સિનમાં નાખે છે. એને ફેટનું કોટિંગ, નેનો ફેટ પાર્ટિકલ્સ નાખીને કરે છે, નેનોલિપિડ પાર્ટિકલ્સ. એટલે એકદમ સેફ છે. તમારા બોડીની અંદર જાય તો કાંઈ ખબર ના પડે. તમારું એમાં ખાલી ઇન્સ્ટ્રક્શન કોડ જેવું હોય છે. એટલે તમને અંદર જાય તો તમારા લોહીમાં એનું ઇન્સ્ટ્રક્શન આપે કે આ સ્પાઇક પ્રોટીન બનાવો, અને એ બને એટલે એની ઓટોમેટિક તમારું નેચરલ રિએક્શન થઈ જાય અને એન્ટીબોડીઝ બનાવવા માટે જે લડવાની શક્તિ છે. એટલે વેરી વેરી ગુડ સેફ વેક્સિન છે. તમારું ડીએનએ કે કાંઈ ડેમેજ નથી કરતું. અત્યારના ઇન્ટરનેટમાં એટલું બધું નેગેટિવ કેમ્પેઇન આવે છે કે આ બધા વેક્સિન્સ હાર્મ કરે છે, આપણને નુકસાન કરે છે. આ બધું જૂઠું જ છે. હકીકતમાં કહીએ છીએ કે ડીએનએ ડિસ્ટ્રોય નથી કરતું કે ચેન્જ બી નથી કરતું. આ ખાલી કોડ છે ડીએનએ નો, અને એ ખાલી સિગ્નલ આપે છે કે એ પ્રોટીન બને. એમાં કંઈ નુકસાન નથી કરતું લાંબો ટાઈમે. અને અત્યાર સુધી જોયું છે કે એકદમ સેફ છે. એની પાવર બી એટલો બધો હાઈ છે. અત્યારના ફાઇઝર વેક્સિન છે, અત્યારના જે ચાલે છે એનું 95% ઇફેક્ટિવનેસ ગણાય છે. એ કેવી રીતના થયું છે તમને સમજાવીએ. કે પહેલા તો લગભગ 43,000 પીપલને ટ્રાયલ માટે બોલાવેલા. એમાંથી અડધા ગ્રુપને વેક્સિન આપેલું અને અડધા ગ્રુપને નહોતું આપેલું. એટલે કાફી 22,000 જણાને આપેલું વેક્સિન. હવે જેને નહોતું આપેલું ને વેક્સિન,
એમાંથી 162 જણાને કોવિડ થઈ ગયેલું અને એમાંથી 9 જણાને હોસ્પિટલ એડમિશન કરવા પડ્યા, ક્વાઇટ સિરિયસ, અને 1 જણ તો એમાં ખલાસ થઈ ગયો. એટલે 162 જણાને થઈ ગયેલું જેને વેક્સિન નહોતું આપ્યું, એમને ખાલી પાણી જ આપ્યું હતું, સોલ્ટનું પાણી આપ્યું હતું. અને જે અડધા ગ્રુપને આપ્યું હતું વેક્સિન, એમાંથી ખાલી 8 જ જણાને થયું કોવિડ અને આ કોરોના વાયરસનું ઇન્ફેક્શન. એમાંથી ખાલી 8 જ જણા ને થયું અને ઈ બી સિરિયસ એકઈ નતા. કોઈને હોસ્પિટલ જવું નતું પડ્યું, એ પ્રમાણે હતું. આઈ થિંક 1 જણાને માઇનર જરાક બ્રીફલી જ જવું પડ્યું હતું હોસ્પિટલમાં, પણ કાંઈ સિરિયસ નતું નીકળ્યું, ઇન્ક્યુબેશન કે કાંઈ નતું કરવું પડ્યું. એટલે આપણે જોઈએ કે 90% થી 95% સુધી તમને પ્રોટેક્શન છે આ વેક્સિનનું, કે હોસ્પિટલ ભેગું નહીં થવું પડે પહેલા તો. અને એ પ્રમાણે જ આપણું આજનું વેક્સિન જે વાત કરે છે જે ન્યૂઝમાં, કે હમણાં જ ઓથોરાઇઝ થયું છે, કદાચ સોમવાર કે પછીથી નેક્સ્ટ વીકથી બધા પ્રેક્ટિસીસમાં, જીપી સર્જરીઝમાં અને બધે મોકલશે. એમનું ડેટા બી બહુ સ્ટ્રોંગ આવ્યું છે. ઓકે, હવે એમાં શું છે કે તમારે એ લોકોએ અત્યાર સુધી લગભગ 11,000 માણસો જે ટ્રાયલમાં આવ્યા હતા એમાંથી જોયું છે ડેટા, અને એમાંથી જેને અડધાને વેક્સિન આપ્યું ને અડધાને ના આપ્યું. હવે જેને નતું આપ્યું વેક્સિન, ઓકે, અત્યારનું જે ન્યૂ વેક્સિન ઓક્સફર્ડ ઝેનિકા, એસ્ટ્રાઝેનિકા વેક્સિન જે છે ઓક્સફર્ડનું, માં જેને વેક્સિનેટ નતા કર્યા, ઈ ગ્રુપને 10 જણાને હોસ્પિટલ એડમિશન થયું હતું, બરાબર. અને જેને વેક્સિનેટ કર્યા છે એને 1 જણાને હોસ્પિટલ જવું નથી પડ્યું. એટલે 100% હોસ્પિટલ એડમિશન બચાવે છે, એમ આજનું કેવું છે. અને એમ અત્યારનું જે ડેટા આવ્યું છે એ પ્રમાણે આપણે ઇન્ફર કરી શકીએ કે આ હકીકત છે. અને પાછું એવું છે કે એમાં એ લોકોએ જોયું છે કે એની ભલે ડોઝ પ્રમાણે એની ઇફેક્ટ થાય છે ઘણાને, પણ એવરેજ એ લોકોએ ગણ્યું છે બધા ટ્રાયલ, કારણ કે 4-5 જગ્યાએ બધેથી એની ટ્રાયલ્સ થઈ છે. અત્યાર સુધી જેમ આવે છે એમ ડેટા એ લોકો એનાલાઇઝ કરતા જાય છે, પણ એવરેજ મૂકે તો 70% ઇફેક્ટ કરે છે બધાને, પણ કોઈને હોસ્પિટલમાં ભેગું નથી થવું પડતું, પહેલા તો ઈ જ છે. એટલે જ આજે એ લોકોએ કીધું છે કે આ વેક્સિન તમને આપશે, ઇવન ફર્સ્ટ ડોઝ આપી દઈને તો બી તમારી ઇમ્યુનિટી સ્ટ્રેટ અવે સ્ટ્રોંગ થવા માંડે છે, અને 2 કે 3 વીકની અંદર જ તમારું પ્રોટેક્શન એક જ ડોઝમાં આવી જાય છે. 70% તમને બચાવે છે આ વેક્સિન ફ્રોમ એની કોમ્પ્લિકેશન્સ. એટલે that's a brilliant thing. અત્યારના આપણે જોઈએ છે કે હોસ્પિટલોમાં જગ્યા નથી, એબ્સોલ્યુટલી ચોક-બ્લોક છે. અત્યારના કોઈ હોસ્પિટલમાં ખાલી જગ્યા નથી. એટલે તમે હોસ્પિટલેથી બચી શકો તો એ મોટી વાત છે, અને ઘરે જ તમે થઈ શકો, અને તમને કાંઈ સિરિયસ કોમ્પ્લિકેશન્સ નહીં થાય. આપણે જોયું છે કે કોવિડના કેટલા બધા કોમ્પ્લિકેશન્સ થાય છે, જેને થઈ જાય છે એને ઘણાને તરત જ નથી જાતું, લાંબા સમય સુધી એના સિમ્ટમ્સ રહી છે, 3 મહિના સુધી બી રહી છે, વિચ ઇઝ વોટ્સ કોલ્ડ લોંગ કોવિડ. એના જાતું નથી, છાતી ડેમેજ કરી જાય છે, તમને લંગમાં ફાઇબ્રોસિસ થઈ જાય છે, લંગ ડેમેજ થઈ જાય છે લોંગ ટર્મ, અને તમારી શક્તિ આખી ઘટી જાય છે ઘણાને. અત્યારના એ બહુ બધાને જોવા મળે છે. એટલે આ જે ન થાય ને, પ્રિવેન્ટ થાય ને, એ જ મોટી વાત છે. તમને વાયરસ આવો ના જોઈએ તમારામાં. જો વાયરસ આવે તો તમારી અંદર આ વેક્સિન હશે તો લડવાની શક્તિ ઓટોમેટિકલી થશે. એટલે 100% ગેરંટી છે કે તમે લેશો તો તમારી ઘણા હજારો માણસોની લાઈવ્સ બચશે. એટલે એના કારણે જ આ વેક્સિનેશનનું છે. અને આ જે એસ્ટ્રાઝેનિકાની વેક્સિન છે એ કમ્પ્લીટલી નોન પ્રોફિટ મેકિંગ છે. એ લોકો જે કંપની બનાવે છે એ કહે છે કે અમારે આમાં કાંઈ અમને માણસોને સારું થાય ને એ જ જોઈએ છે, અમને પ્રોફિટ નથી કરવું. એટલે આમાં ખાલી એનો કોસ્ટ £2 છે, કે ગમે તે દેશો, બીજા બધા દેશો લોકોએ એફોર્ડેબલ છે, અને એનું સ્ટોરેજ ખાલી ફ્રીઝમાં રહી શકે, નોર્મલ ફ્રીઝમાં. એમાં કંઈ બીજું સ્પેશિયલ સ્ટોરેજ બી નથી જરૂર. જ્યારે ફાઇઝર વેક્સિન અત્યારના જે છે એને -70 એને રાખવું પડે છે. એટલે આ 2 વેક્સિન અત્યારના હવે ધીમે ધીમે આવશે. તમને જે બી વેક્સિન મળે એ તમારે લઈ લેવું પડે.
એમાં ચોઈસ નહીં મળે કોઈને કે અમને આ જોઈએ છે કે તે જોઈએ છે. પણ અત્યારના જે પેલા બેચમાં જે જશે એને બધાને ફાઇઝર વેક્સિન જે ફર્સ્ટ વેક્સિન છે, વેરી ઇફેક્ટિવ, વેરી ક્લીન. ઓકે, ફાઇઝર વેક્સિન એ લોકોએ લેબોરેટરીમાં જ બનાવેલું છે. એમાં બિલકુલ એક કઈ ફોરેન એનિમલ પ્રોડક્ટ્સ એક કઈ બી નથી. વેરી ક્લીન પ્રોડક્ટ છે. અને એટલું કે એમાં પાછું ઇઝીલી અવેલેબલ, એ લોકો પાછું બનાવી શકે એમ છે. અને વેરી વેરી ઇફેક્ટિવ. ઓકે, એટલે કઈ બીવા જેવું નથી. આ સારી વસ્તુ છે. યુકે ઇઝ ધ ફર્સ્ટ ઇન ધ વર્લ્ડ ટુ હેવ ધ વેક્સિન લાઈક ધીસ. 2 વેક્સિન્સ હવે અપ્રૂવ કર્યા. હજી એમ સ્પેક્યુલેટ કરે છે કે ઇન્ડિયા, આપણો દેશ ઇન્ડિયામાં આ એસ્ટ્રાઝેનેકા વેક્સિન થોડા દિવસમાં એપ્રૂવ થશે. અને મોટી ફેક્ટરી એક છે, એમાં બિલિયન્સ ને બિલિયન્સ ઇન્ડિયામાં પ્રોડક્શન થવાનું છે. ઘણી બધી દેશોમાં આનું પ્રોડક્શન થાય છે. અહીંયા યુકેમાં તો થાય છે, પણ ઘણા બધા દેશોમાં. એટલે રાઉન્ડ ધ વર્લ્ડ આ વેક્સિન વન ઓફ ધ બિગેસ્ટ વેક્સિન્સ આઉટ નીકળવાનું છે એમ છે. એટલે ઇટ્સ વેરી વેરી પ્રોમિસિંગ. ને આપણે ગર્વ લેવા જેવું છે. અને આ બધાને વિનંતી કરું છું કે આ વન ઓફ ધ બેસ્ટ વેક્સિન્સ લાગે છે. એટલે તમે હેરાન થવા કરતા, ડરમાં રહેવા કરતા આ વેક્સિન લઈ લેવું જરૂરી છે. તો આપણે લેશું તો બીજાને ચેપ નહીં લાગે, અને બીજા કોઈને હશે તો આપણને ચેપ નહીં લાગે. હોસ્પિટલમાં પ્રેશર ઘટશે અને બધાની તબિયત જળવાશે અને લાંબો ટાઈમ સુધી ઇમ્યુનિટી રહેશે. વેક્સિનેશનનું એવું છે કે એકવાર લ્યો તો એની એટલીસ્ટ મિનિમમ તો એ લોકો કહે છે કે 6 મહિના સુધી એ લોકો ડેટા જોઈએ છે. 6 મહિના તો ફર્સ્ટ ક્લાસ રહ્યું છે એનું, પણ વરસ બી રહી, એનાથી લાંબો સમય બી રહી. એટલે હજી એ લોકો ડેટા જેમ આવશે, જેમ ટાઈમ જશે એમ જ ખબર પડે. પણ સો ફાર બે ગ્રુપ્સ ઓફ વેક્સિન્સમાં સાઇડ ઇફેક્ટ પ્રોફાઇલ બહુ જ સારો આવ્યો છે કે બહુ મિનિમમ સાઇડ ઇફેક્ટ થાય છે. ખાસ કરીને નથી થતું કાંઈ. બહુમાં બહુ તમને હાથ જરાક ભારે લાગે 2-4 દિવસ, તમને જરાક આમ એક્સ એન્ડ પેઇન્સ, જરાક ઠંડારો લાગે કોક વાર, જેમ ઝીણો એવો ફ્લૂ થયો હોય ને એવી જ બધી સિમ્ટમ્સ છે. માથું ભારે લાગે જરાક, પણ એ સિવાય કાંઈ સ્ટ્રોંગ સાઇડ ઇફેક્ટ્સ નથી થઈ હજી સુધી. અને આપણે પ્રાર્થના કરીએ કે આમને એમ રહી અને બધાને ત્યાંના એઝ આઈ સે 500,000 આપી દીધું છે વેક્સિન વિધાઉટ એની પ્રોબ્લેમ ધેટ આઈ નો ઓફ. ઓકે, વેરી વેરી સેફ લાગે છે. એટલે બધાએ આપણે હિંમત રહી અને ભગવાનને પ્રાર્થના કરીએ કે આપણે બધાએ હેલ્થ સારી રહી. જોઈએ હવે ભગવાનની જે મરજી હોય એ પ્રમાણે થાય છે, પણ there is definitely light at the end of the tunnel. આ વેક્સિનેશનથી બધાની લાઈવ્સ સારી રહેશે અને પ્રોટેક્ટેડ રહેશે. From Ruby Ben, public is not keeping social distancing in supermarkets. What do you expect to do then? Keep away from that place. Yeah. There needs to be reporting. People social distancing ના રાખે અને report કરવું જોઈએ. They should be reprimanded. Council people ને કહેવું જોઈએ કે please અહીંયા કંઈક કરો. They should be reported. It's from Ushma Ben. How long does COVID vaccine last in the body when flu jabs only last it's valid for 3 months? At the moment, they reckon it will last up to about a year. That's the estimate. Minimum તો 6 months તો છે જ, પણ મેક્સિમમ એ લોકોને લાગે છે કે એટલીસ્ટ યર કે વધારે બી રહેશે. આ એસ્ટ્રાઝેનેકાનું કદાચ એનાથી લાંબુ રહેશે. આપણું એમ ઈ જ છે કે વી બીટ ધ વાયરસ. વાયરસ અત્યારના માણસ ટુ માણસમાં પાસ ઓન થાય છે. જો એક જણ તમે ઇમ્યુન થઈ જાઓ એનાથી તો બીજાને પાસ ઓન ન થઈ શકે. તમે એ વેક્સિન લઈ આવો તો એ બી પાસ ઓન ના કરે. એટલે 60% લઈ લે તો બધાને જ પ્રોટેક્શન મળી જાય અને વાયરસ જ વાઇપ આઉટ થઈ જાય એવી વસ્તુ છે. ઇટ્સ કોલ્ડ હર્ડ ઇમ્યુનિટી, કે બધાને શાંતિ થઈ જશે, માંથી મુક્ત થઈ જશું આપણે 6 મહિનાની અંદર. એમ એ લોકોનો એસ્ટિમેટ છે કે એટલે તો ફાસ્ટ રોલ આઉટ કરીએ છીએ, કારણ કે અત્યારના ડેથ રેટ વધતું જાય છે, કેસીસ વધતા જાય છે. જેમ જલ્દી આપશું એમ જલ્દી ફાયદો થશે. What age groups were the initial tests done on, and how safe is it for people with diabetes or heart patients or people with high blood pressure? Yeah, they were all done in adults between like 18 to 55 or even more. બધી ટ્રાયલ્સમાં જુદા રેશિયોઝ છે. અમુક એલ્ડરલીને બી લીધા હતા, પણ
on the whole, anybody with diabetes or asthma, breathing problems, heart problems, blood pressure, any coexisting conditions, બધા માટે સેફ છે. ઉલટાનું ઈ ગ્રુપને છે ને વધારે ચાન્સ છે આ વાયરસ એને ચોંટવા માટે. So really that group is the most benefited from getting this vaccine. But everybody is benefited. So if I could just add, Janisha, the Pfizer vaccine was tested on over 16-year-olds. Okay. Yeah. Oh, yeah. અત્યારે જે વેક્સિનનો આપણે વાત કરીએ છીએ ને 16 વર્ષના અંદરને આપણે નથી આપવાના એટલા માટે ચિલ્ડ્રનને નહીં આપ્યા. there is no data to tell us how safe or effective it is. અને આપણને ખબર છે કે છોકરાઓમાં એમ બી અસર ઓછી થાય છે એટલે they're not the priority anyway. Now that the Oxford vaccine has been approved, will it be possible to get local GPs to vaccinate their own patients in order to cut the queue times? Vaccine is so easy to move and to distribute, and it's easy to give because ready-made vials માં આવે છે કે સીધું તમે ફ્રીઝમાંથી કાઢીને instantly દઈ શકાય છે. It is very easy, convenient. Whereas, the Pfizer vaccine, they have to send in batches of 975. And once a batch is thawed, they have to give it out within 2-3 days. AstraZeneca, you can store it for months and it kind બગડશે જ નહીં. Even all around the world, it's going to go. Billions of it. AstraZenecaનું તો આજે પરવાનગી મળી છે અને એમ લાગે છે કે આવતા વીકથી શરૂ થશે. Pfizer vaccine અમારી હોસ્પિટલમાં we have a hub and આપીએ છે અને અમને એમ ખબર પડે છે કે ઘણા જણ નથી આવતા. So already appointment આવી છે, મોકલી છે અને લોકો નથી આવતા. And હું તમને બધાને મારી વિનંતી છે કે તમારે જો વેક્સિનની અપોઇન્ટમેન્ટ આવે પ્લીઝ અટેન્ડ. આ વેક્સિનની ખાસ જરૂરત છે અને અત્યારે જે ફાઇઝરની વેક્સિન છે ને બીકોઝ ડીફ્રોસ્ટ કરીએ છે અને એ પછી એક વખત જે સિરિંજમાં કાઢીએ છે ને એ ખાલી 6 કલાકની અંદર એ વાપરવું પડે. અમારી હોસ્પિટલમાં 9-10 વાગે રાતના શું થાય છે જે લોકો નથી આવતા ને તો એ લોકો આજુબાજુના બધાને એમ ગાંડાની જેમ બધાને ફોન કરે છે કોણ ફ્રી છે ગમે તેને આપવા માટે કારણ કે પછી 10 વાગે એ લોકોને આ ડસ્ટબિનમાં ફેંકવું પડે છે. અત્યારે બી વેસ્ટ તો થાય જ છે એટલે તમને બધાને હું વિનંતી કરું છું અપોઇન્ટમેન્ટ આવે વેક્સિનની તો પ્લીઝ અટેન્ડ. It is very important. On the back of that, sorry, if someone had, so you said that there's people not attending, if that is because they weren't informed correctly and they now have been, would they be able to then attend an appointment later on? Or Yeah, of course. There isn't a blacklist. Yeah. કે તમારું નામ એમાં બ્લેકલિસ્ટમાં આવી જાય છે ને ફરી પાછા નથી બોલાવાના એવું નથી. બને કોઈ બી સંજોગના કારણે લોકો નથી આવી શકતા. લાસ્ટ 24 કલાકમાં તો બરફ પડ્યું છે એટલે સ્વાભાવિક છે અમુક લોકો કદાચ ના બી પહોંચી શક્યા હોય. So we know the reason. There is no blacklist, but I would urge you to please attend. In your opinion, one better than the other, or is there more one that's more effective than the other? તો Pfizer vaccine ના results પ્રમાણે 94% efficacy. હવે AstraZenecaનું interesting situation છે. કોએ જ્યારે 2 ડોઝ આપ્યા કોના 2 ડોઝ about 14 days apart તો જ્યારે ફૂલ ડોઝ ફર્સ્ટ વન હતો અને ફૂલ ડોઝ સેકન્ડ વન જ્યારે આપ્યું ને ત્યારે એ લોકોને ખબર પડી કે it's about 62% efficacy 62%. પછી જ્યારે એ લોકોએ ફર્સ્ટ ડોઝ આખો ડોઝ આપવા કરતા અડધો ડોઝ આપ્યો ને ત્યારે એ લોકોને ખબર પડી કે 90% એફિકસી મળી. Obviously there is a bit of a difference, but 90% is still very good. AstraZeneca ની વાયરસની સગવડ ઘણી સારી છે. આપણે એને કેરી કરીને કેર હોમ્સમાં જઈ શકશું, હોસ્પિટલના વોર્ડથી વોર્ડ જઈ શકશું. એવી રીતે આ Pfizer vaccine is not portable. એટલે ત્યારે કેર હોમ્સમાં આપણે એની સાથે નથી જઈ શકતા ને જેને જરૂર છે એને નથી આપી શકતા. Also there is a cost difference. જેમ દીપાને તમને કીધું AstraZenecaનું 2 ડોઝનો કોસ્ટ £4.5 પડશે. AstraZenecaએ કીધું છે કે આ રોગ આ પેન્ડેમિકમાંથી એ લોકોને પ્રોફિટ નથી બનાવી. હવે એવું કદાચ બને કે જ્યારે આ કોરોના વાયરસની પેન્ડેમિક જતી રહી પછીથી કદાચ એનો ભાવ વધી જશે પણ અત્યારે તો it's £4.50. Pfizer vaccine no ખર્ચો લગભગ £30 થાય છે for the 2 doses. So there is a much higher cost,
94% is not really much better than 90. હમ. So તમને અને પબ્લિકને ચોઇસ નથી આપવામાં આવવાનું, એટલે તમે છે ને આ કઈ સુપરમાર્કેટ નથી કે તમે આ લેવા જાઓ કે તે લેવા જાઓ. તમને જે આપવામાં આવશે તે તમે લઈ લેજો. એસ્ટ્રાઝેનેકામાં ફાયદો શું છે કે તમને ફર્સ્ટ ડોઝ જ આપે ને તો તમારી ઇમ્યુનિટી સ્ટ્રેટ હવે 2 વીકની અંદર વધવા માંડે છે. જાણે પહેલા વેક્સિનમાં 2 ડોઝ તમને આપવા પડે છે ટુ ગેટ મેક્સિમમ ઇમ્યુનિટી. જાણે આમાં 70% ઇમ્યુનિટી ઓન ધ ફર્સ્ટ ડોઝ જ મળી જાય છે. એટલે એ લોકો કહે છે કે 12 વીક પછી આ હાફ ડોઝનું જે કીધું એ લોકો અત્યારના એપ્રુવલમાં એમ કહે છે કે નોર્મલ ડોઝ જ પહેલો આપી દો, કારણ કે જેમ વધારે આપશું એમ ઇમ્યુનિટી સ્ટ્રેટ હવે બિલ્ડઅપ થવા માંડે છે. અને 12 વીકનો લાંબો ગેપ રાખીએ પછી સેકન્ડ ડોઝ લેવો. બહુ ઇફેક્ટિવ છે અને ફર્સ્ટ ડોઝમાં જ તમારે પ્રોટેક્શન મળી જશે એવી વાત છે. Before offering the vaccine, will the medical history of the individual be considered and the education they take into account? Yeah, it will. Yeah, your history is always going to be asked first. Just to say કે બધાને એમ નથી લાગતું કે તમે ત્યાં જઈને પહોંચીને ઇન્જેક્શન આપીને તમે ઘરે વયા જશો, એવું નથી. આખી મિલિટરી સ્ટાઇલ સિસ્ટમ ત્યાં ઊભી કરી છે. તમારે ત્યાં જવું પડશે, તમારા વિગત બધી એ લોકો ચેક કરશે કે તમારું નામ, તમારું જીપી કોણ છે, યુ આર ધ કરેક્ટ પર્સન. તમને કોઈ નર્સ ત્યાં પહેલા તમારી હિસ્ટ્રી આવી રીતે લેશે, તમારી શું એલર્જી છે. I've seen quite a few people ask કે પેનિસિલિનની એલર્જી હોય તો આ વેક્સિન લેવાય કે નહીં. પેનિસિલિન એલર્જી સાથે આ વેક્સિનનું કઈ લેવા દેવા નથી. So it doesn't matter. તમને પેનિસિલિનની એલર્જી હોય તો બી તમે આ વેક્સિન લેવા જઈ શકો, unless and until તમારી એલર્જી એટલી સિવિયર છે કે તમારે ઓલી એપિપેન આવે ને એ લઈને જો તમે ફરો ને તો તમે નહીં લઈ શકો. Apart from that, સાધારણ એલર્જી હોય તો તમે આ વેક્સિન લઈ શકો છો. હવે નર્સ ત્યાં તમને તમારી વિગત લેશે, તમને તમારી મેડિકલ હિસ્ટ્રી, તમારી એલર્જીસ બધું પૂછશે તમને, અને પછી you will get your vaccine which will be upper arm, અહીંયા deltoid muscleમાં, એટલે અહીંયા મસલમાં વેક્સિન આપવામાં આવશે. અને પછીથી તમારે 15-20 મિનિટ ત્યાં બેસવું પડશે. એ લોકો તપાસ કરશે to make sure કે તમને કંઈ immediately ઇફેક્ટ નથી. એટલે આ કંઈ એવું નથી કે તમે સર્જરીમાં જઈને ઇન્જેક્શન મારે ને તમે સોયું લઈને પાછા ઘરે વયા જાઓ. ઇટ ઇઝ અ લોંગ એક્સરસાઇઝ. એટલા માટે બી અમુક જગાએ હજી તૈયારી નથી, બીકોઝ એના માટે ત્યાં બીજી બી સગવડ હોવી જોઈએ. કાઉચ હોવું જોઈએ. માનો કે કોઈ બેભાન થઈ ગયું, કોઈને ઇન્ફેક્શન, કોઈને એલર્જી, કંઈ બી થયું હોય તો we need a couch facility, we need medical facilities, we need a first aid, a defibrillator, ઘણી બધી વસ્તુની જરૂર છે. એટલે આ બધું બધે નથી થતું because there is so much and you need a very big area for people to go around. કે નજીક તો બધા નથી જઈ શકતા ને, ત્યાં બી social distancing તો આપણે રાખવું પડે. And on that note, I will also remind you કે તમારું first vaccine થઈ જાય એટલે તમે એમ નહીં વિચાર કરતા કે ચાલો હવે આ માસ્ક બધું ફેંકીને આપણે આમ ગમે તેમ પાર્ટીમાં જઈએ. You can't do that. Okay, હજી જલસાનો ટાઈમ નથી આવ્યો. હજી બી આપણે બધું ધ્યાન રાખવું પડશે. માસ્ક પહેરવો પડશે, વાઇઝર પહેરવું પડશે, સોશિયલ ડિસ્ટન્સિંગ, હાથ બધું જે પ્રોટેક્શનનું મેં તમને સમજાવ્યું, હજી બી એ તમારે 1 ડોઝ પછી કરવું જ પડશે. What scientific evidence is there that COVID-19 exists? I can say to you, તમે જેને એ સવાલ પૂછ્યો હોય ને તે મારી સાથે મારી હોસ્પિટલમાં આવીને જોઈ જાય કેવી દુઃખી રીતે લોકો ત્યાં હોસ્પિટલમાં છે. અને ઇન્ટેન્સિવ કેર યુનિટ એક હોસ્પિટલમાં ખોટી રીતે તો નથી ભરાઈ ગયું ને. અને 71,000 people have died from this disease. I think that is enough evidence that coronavirus exists. મારી હોસ્પિટલમાં one of the first doctors to die in this country was in my hospital. તમે બધાએ એનો ફોટો તો જોયો હશે because he was all over the news, the national news, international news. એ માર્ચમાં બિચારો મરી ગયો. મારી સાથે કામ કરતો હતો, 55 વર્ષનો ENT surgeon, not my close friend and colleague. So, you know, what more evidence do you want? ને બધાના કોઈ ને કોઈ તો ઓળખાણમાં હશે જ જે આ રોગથી બિચારા મરી ગયા હશે. The questioner needs to go and see people who've had COVID because they are all suffering. Even જેને minor થાય છે ને એ બી સફર થાય છે. ઘણાને ઉધરસ જ જાતી નથી મહિનાઓ સુધી. 2-3 મહિનાથી અમારી પાસે પેશન્ટ્સ છે એવા કે ઉધરસ નથી, મટતી જ નથી, કે એને થાકાળો નથી જાતો, બ્રીધિંગ પ્રોબ્લેમ લોંગ ટર્મ રહી છે.
એટલે આ બધું બીજું શું છે તમને આ રોગ આવો અમે કોઈ દિવસ જોયો જ નથી અત્યાર સુધી. In my lifetime, I don't think any doctor in the last 100 years has seen anything like this. It's the first time in history. And you've just got to look at the number of people that have died from it. Before offering the vaccine, will the medical history, like medication, be taken into account? Some medications might have adverse effect and could raise other conditions. Generally, there is no problem with most medications, okay? It doesn't matter what your condition. Generally, it's very safe for everybody. But unless you've had a severe allergy reaction that needs a pen, that's the only thing that they will not give you the vaccine. Otherwise, most people, even with multiple medications, there is no problem. Even warfarin, even antibiotics, even blood pressure tablets, anything like that is safe to have the vaccine. આજે બે વેક્સિન્સ આવ્યા એ જે ઓરિજિનલ કોરોના વાયરસ હતું એના ઉપર બધું ટેસ્ટિંગ થયું હતું. હવે there is a new strain of the virus which is being reported. So what's the testing going on for that new strain, and are the current vaccines effective against the new strain? Absolutely, they are valid. અત્યારના ઘણી બધી એની ટેસ્ટિંગ ચાલુ છે લેબોરેટરીઝમાં અને બધી રીતે. ક્રિક ઇન્સ્ટિટ્યૂટ લંડનમાં જે છે એ લોકો કોન્સ્ટન્ટલી આ ન્યૂ વેરિયન્ટનું બધું તપાસ કરે છે. આઈ એમ શ્યોર ધ ઓક્સફર્ડ ગ્રુપ ઇઝ ઓલ્સો ડુઈંગ ધ સેમ. અને એ લોકોનું બધું ટેસ્ટિંગ પ્રમાણે કહે છે કે even both the vaccines will be equally effective for the new strain, because ભલે ન્યૂ સ્ટ્રેન છે પણ એમાં માઇનર ડિફેક્ટ જ જરાક ચેન્જ હોય છે. 5 or 10 different protein sequences જ જરાક ડિફરન્સ હોય છે. એટલે even they've taken all this into account when making the vaccine. કે ગમે તે વેરિએશન થાય ને, they are very confident કે ઘણા બધા વેરિએશન્સ થશે ને તો બી અમારું ઇફેક્ટિવ થશે, કારણ કે એને મલ્ટિપલ રીતના ઈ સ્પાઇક પ્રોટીનને પેરાલાઇઝ કરી દે છે. આપણું ડિફેન્સ એવું થાય છે કે એના ગમે તે ટાઈપના સ્પાઇક્સ હોય ને એને સ્લો ડાઉન કરી દેશે. They both equally work. Even the Pfizer one, the guy who invented it, he was telling on the news, okay, doesn't matter what the variation is, this vaccine will work. He was that confident. Just to remind you, this is what coronavirus looks. આજે બધા spikes છે ને, એ સ્પાઇક થી આ કોરોના વાયરસ આપણા શરીરના એક સેલ્સમાં અટેચ થાય છે. હવે જે કોરોના વાયરસના વેક્સિનો છે ને એ આ સ્પાઇક ઉપર બનાવ્યા છે, જેથી આપણા બોડીને આ સ્પાઇક રેકગ્નાઇઝ કરી શકે અને એના પર હુમલો કરવાનો પછીથી આર્મી પેદા થાય. આ બધા જે ચેન્જીસ થાય છે ને એ આ સ્પાઇક પ્રોટીનમાં અસર નથી થતી. So the vaccine will still be effective because of the way it attaches to the body. It just stops the virus going any further. તમારા બોડીમાં એન્ટર જ નહીં થવા દે. That's how it works. It stops the spikes from entering. AstraZeneca vaccine તમને એનું હિસ્ટ્રી થોડુંક જાણીએ કે કેમ 10 મહિનામાં એપ્રૂવ થઈ ગયું. તો એનું રિસર્ચ તો 20 વર્ષથી ચાલતું હતું. This is a SARS-CoV virus, right? SARS virus આને કહેવાય છે. Coronavirus is like a SARS virus. અને that's for 20 years they were researching how to eliminate things like Ebola and MERS virus, which are similar to this coronavirus, but not the same, but similar. એટલે એ લોકોને એટલું બધું know how હતું પહેલાનું જ, that they reused all their data from that, and with a lot of hard work they've managed to find the exact thing that will paralyze this virus. That's why they got it done faster, because the background knowledge was already there. And then all the groups from around the world collaborated. And so much funding was given, so many resources were given. And all the pathways like phase 1, phase 2, phase 3, jena pathways hoy che, all of them were started in parallel. It means ke wait na કર્યું કે એક ફિનિશ થાય પછી બીજું શરૂ કરે, એમ ના કર્યું. એ લોકોએ એક શરૂ થયું અને થોડોક ટાઈમમાં જ સેકન્ડ વન શરૂ થયું, થોડોક ટાઈમમાં થર્ડ વન શરૂ થયું, થોડોક ટાઈમમાં જ ટેસ્ટિંગ શરૂ થયું. Everything started to happen in line. And that's why they managed to do it in 10 months. And this is a miracle, honestly. First time in history that a vaccine this important has been manufactured this quickly. But the safety profile has not been cut short. I mean, એની જે stringency છે એ ક્યાંય નથી દુનિયામાં. We are really lucky, actually, Kaina scientists. They're amongst the top in the world. Really, it is what it says on the tin. You know, it really is very safe. But safe. In fact, it's more dangerous not to have the vaccine than to worry about the side effects or the problems of the vaccine.
It's like 1 in a million that the chance of anything going wrong. We do that when we drive a car or we go out, you might be struck by lightning. It's the same sort of risk, hardly worth worrying about. બહુ જ ઓછો risk છે. That's what I firmly believe, and that's what the science is showing. પ્રભાઈ છે એમને invitation આવ્યું છે from another company, Janssen Pharmaceutical, to go and attend a trial for a COVID vaccine that Janssen Pharmaceutical is developing. So two questions there. Is it advisable to attend something like this? And secondly, if they do go for such a trial, can they still go and have the vaccine from AstraZeneca or Pfizer? If he's in a trial, he cannot have the vaccine. A trial માં એ લોકો એને કંઈક તો આપતા જ હશે. એમને બી ખબર નથી કે પ્લેસિબો છે, કંટ્રોલ છે કે ડ્રગ છે. અને એમને કહેવાના બી નથી because it's blinded, double blinded. Right? But in case એમને vaccine જો આપ્યું હોય, they can't risk him having another vaccine because એ બેની અસર આપણને ખબર નથી. There is categorically he will not be able to have the vaccine. એટલે he needs to decide કે એમને trialમાં participate કરવું છે કે પછી અત્યારે એ બધું છોડીને એમના પોતાનું vaccine લેવા જવું છે. એ એમનો decision છે. Exactly. But he can't have both. A Tesco na jo buy one get one free nothing. Is the vaccine the solution to COVID-19, i.e., if you've had your 2 doses, can I then forget the mask and the hand cleaning and that? I think it'd be good for you to reiterate. I think you've answered it previously. Yeah, so તમને 2 dose vaccine na જો તમને આવી ગયા હોય, unless and until આખું population ને vaccine આવી ગયો હોય, so આપણે already કીધું છે કે 100% guarantee તો નથી કે તમને virus નથી થવાનો. It's 94% and 90%. એટલે થોડી શક્યતા તો ખરી ને તમને વાયરસ થવાની. એટલે જ્યાં સુધી બીજાને હજી વાયરસ હોય છે ને, એ બધું જે આપણે પ્રોટેક્શન જે આપણી વાત કરી હતી, સોશિયલ ડિસ્ટન્સિંગ છે કે માસ્ક પહેરવાનું, હાથ ધોવાનું એટસેટ્રા, એ બધું તમારે હજી સુધી કરવું જ પડશે unless until this disease has been eradicated. અને એમાં ઘણી વાર છે આપણને અને હજી કામ છે. And the first thing I will say, મારા પ્રેઝન્ટેશનમાં તમને બધાને સમજાવ્યું હતું કે આપણા સમાજમાં એશિયન્સનું રિસ્ક naturally વધી ગયું છે. Forget diabetes ને બધું. Just because of the color of our skin, આપણું risk વધી ગયું છે. એટલે everybody please તમારો invitation આવે vaccine લેવા. એટલે તમે કઈ બી સંચો વિચાર કર્યા વગર પહોંચી જજો. એમાં કઈ ચિંતા કરવાની વાત નથી. તમને તમારો હાથ કે પગ નથી નીકળી જવાનો. એવી રિસ્ક નથી આમાં. તમને થોડા કદાચ સાઇડ ઇફેક્ટ આવે, પણ એ તો તાવ આવે ને ફ્લૂ થાય ત્યારે બી તમને અમુક આ બધા અસર થાય છે. એટલે there's nothing more serious that will happen. There's quite a few people on chat asking about if I'm planning a family or you are pregnant, is it safe to take the vaccine? સુધી આપણને એમ કહેવામાં હતું કે જો તમે પ્રેગ્નન્ટ હો, ક્યાં તો if you are breastfeeding, vaccine ના લેવું જોઈએ because of the risk. આજે એમ કહેવામાં આવે છે કે it is a risk benefit analysis. એટલે તમને જો severe coronavirusની શક્યતા ખરી, then you are better having the vaccine and eradicating that risk than the risk to your unborn fetus. This is a risk benefit. Categorically, if you are pregnant, you can't have the vaccine. On its merit, you need to do that. Absolute contraindication nathi. Say, if anyone here is pregnant, I would like to think if you're pregnant, you're going to be young, you're going to be female, I think, and you're going to be relatively healthy. એટલે તમારું તો એમ બી લિસ્ટમાં બહુ ઓછે નામ આવવાનું છે ત્યાં સુધી આવી ગઈ હશે એટલે don't worry. How safe is the mRNA technology in the Pfizer vaccine? Very, very safe. Because the mRNA technique is just the duplication of the DNA coding as a messenger. And that particle, which is the messenger, actually goes in, and within 2 or 3 days, it disintegrates. It does not linger on for ages and ages. It does its job by giving the code to produce the spike, and then it disappears. So there is no damage to the nucleus. There is no damage to the DNA at all. Not a live vaccine. Neither of these are live vaccines. If a person in the household has the vaccination,
Does it reduce the spread in the household, or can other household contacts who may not have had the vaccination yet still catch COVID from that person? એક વસ્તુ છે કે આ વેક્સિનમાં શું થાય છે કે તમારી પોતાની બોડીનું સિસ્ટમ ક્રિએટ્સ એન્ટીબોડીઝ, રાઈટ? એટલે એ આપણે કહીએ ને આર્મી જોઈએ છે, કોઈ બી આપણે વોરમાં જઈએ ને તો યુ નીડ એન આર્મી ટુ ફાઇટ ઇટ, રાઈટ? તો આ કોરોના વાયરસનું ઇન્ફેક્શનને ફાઇટ કરવા માટે આપણા અંદરમાં આર્મી થાય છે, એન્ટીબોડીની આર્મી. Okay, and that's what these vaccines do. So I think the problem we have is have evidence નથી કે even though you have the protection, do you stop it spreading? આમાંથી એ સવાલનો જવાબ આ બધા એવિડન્સમાંથી હજી નથી આવ્યો. એટલે એક જણને જો વેક્સિન મળ્યું હોય, ભલે એમને પ્રોટેક્શન છે, પણ એ ફેલાવે છે કે નહીં હજી આપણને ખબર નથી. એટલે બીજાએ તો પ્રોટેક્શન વાપરવું જ જોઈએ. The vaccine, you are far less likely to be hospitalized. Correct. You will not get a virus that severe. Even if you get the virus, you will not be hospitalized. Ekkai jana hospital ma nathi gaya jene vaccine aipu chene. Which is amazing. 100% they're calling it. They've never seen this in other vaccines. It completely revolutionary છે કે કોઈ દાખલ જ નથી થતું. ગમે તેવા બીમાર હોય છે પણ એ હોસ્પિટલ ભેગા નથી થતા. Actually, my question is from someone from Amandir who unfortunately recently, well, back in March, had the virus. Unfortunately, he was actually on a ventilator, and Bhagwani Dayati, he survived that ordeal. And if anyone's asking for evidence, I've had several people I know who sadly passed away. It is a serious virus, and it can't be understated in any way. So the first question was from him. He's had the COVID virus, and is it okay for him to take the vaccine? Is it safe for him to do so? I think he has some long COVID symptoms, but is it still advisable for him to take the vaccine under those circumstances? Yes. Completely yes. Definitely yes. He will benefit more, and immunity any enhanced thase. Yeah. Okay, that's brilliant. It's lucky he's lucky ke jeevi gaya cha. That's really good news. No, it was in Birmingham, Queen Elizabeth Hospital. Yeah. Fantastic. Obviously it was difficult at that time. It was one of the first ones. And like I said, I've had personal interactions in terms of after. And, if anybody really wants to talk, you can talk to him, and he'll tell you it's not. It's not make believe. Yeah, it's not conspiracy theory. I don't think he's survived it, and he's living. I mean, the trauma he's gone through is even mentally it has had an effect. And it's not. I just want to bring a point up. Okay, there are so many conspiracy theories, and one of them is people are trying to make money out of this. Now, all the vaccines are completely free. Okay, તમને પ્રાઇવેટમાં બી નહીં મળે. તમે પૈસા આપીને લેવું પડશે ને તો અત્યારના નથી આઉટ થયા. તમે બાય નહીં કરી શકો આ વેક્સિન. પણ અત્યારના એવી સ્કેમ નિકળો છે. Somebody pointed it out just this afternoon to me કે તમારા ફોનમાં મેસેજ મોકલે છે from NHS, it looks official that this thing is coming from the NHS saying we are providing the vaccine and can we have all your details. And then at the bottom, you'll find they want your bank details. So please be aware of this. If there's any mention of bank details or money, do not sign anything. Do not put it anywhere. Just delete it, because these are all scams. So that's a big point. અત્યારના એટલું બધું brain wash કરી દે છે માણસોને કે આમાં અંદર તમારું genetic code બદલાવી દેશે ને infertility થશે ને આમ થશે ને બધું જૂઠું છે. There's no evidence of anything like this. Just to follow up on one question from Bipin by there, is there a long-term effect on people who have COVID? Is there any evidence? Sorry, is there evidence, Jitesh? Do people have a mental effect of yes. No, there's lots of evidence now. Because like I said, because people have survived the first wave, coronavirus થઈ ગયું છે, recovery થઈ ગઈ છે, હવે આપણે ખબર પડે છે કે long term effects શું થાય છે આ રોગથી. અને જે આપણે long covid ની વાત કરીને, that means 12 week થી વધારે એ લોકોના symptoms લક્ષણો હજી ચાલે છે. One of the things people talk about is brain fog.
બધું કન્ફ્યુઝન જેવું થાય ને બરાબર કોન્સન્ટ્રેટ નથી થતું, વિચારો બરાબર સિદ્ધા નથી આવતા અને ઓલું શું છે શબ્દ બહાર નથી નીકળતો. Genuinely recognized, it's called brain fog. And this confusion, mathu dukhe, be recognized symptom as a long-term effect. Some have got muscle wasting as well. And બરાબર ચાલી નથી શકતા. For example, પહેલે તમે ઉપર દાદર દોડીને જતા, હવે કોઈ એક બે દાદર ચડીને એકદમ શ્વાસ ચડે, આખા શરીરમાં દુખાન થાય. So there's a lot of side effects કે હવે આપણને ખબર પડે છે because the disease has been around for long enough. So we're only just recognizing long COVID. Thank you. This is going to be a very big problem now because કેટલા millions ઓને coronavirus થઈ ગયું છે, એટલે આપણે એ લોકોને બી સાચવવા પડશે ને, એ લોકોના બધા લક્ષણો ને the side effects. અમુક લોકો કામે બી હજી નથી જઈ શકતા, ક્યાં કામે જાય છે પણ they can't do the same job they were doing previously. Let's not forget the mental health of our samaj now. લોકો આઇસોલેશન, આપણા સમાજમાં તો આપણે નેચરલી બધા મંદિરો ને સમાજમાં ભેગા થતા હોય, કોઈના ગમે તે પ્રસંગે, we're always together, we celebrate Diwali together. શ્રાવણ મહિનામાં આપણે કેટલા તહેવારો આવે છે, આપણે બધા નવરાત્રી ગઈ અને નોર્મલી આપણે કેટલા હજારો એક સાથ ભેગા થઈને એ બધું સેલિબ્રેટ કરીએ છીએ. અને આપણી જ કમ્યુનિટી, આપણા જ સમાજમાં આપણે જોઈએ તો આપણે બધા ઘરે એકલા એ બધું કર્યું છે. Any mental effect, I can talk about my mother and father-in-law. આજે કેટલા 9 મહિના માર્ચથી આ શરૂ થયું, લિટરલી ઘરમાંથી બહાર નથી નિકળ્યા. શોપિંગ કરવા અમે જઈએ, મંદિરે જતા, મંદિરે નથી જઈ શકતા. The impact on their mental health and the mental health of our communities cannot be underestimated. We are now starting to see બધાના જોબ જાય છે, દુકાનો પાછી આજે બધા કેટલા રેસ્ટોરન્ટ, દુકાન, હોટેલ બધી આજે પાછી બંધ થઈ ગઈ છે. તમે કરો ફૂડ બેંક્સમાં લોકોને હવે પૈસા નથી, ખાવાના પૈસા નથી, બિલ ભરવાના પૈસા નથી, એની શું મેન્ટલ હેલ્થ ઇફેક્ટ થાય છે. And now we're starting to see a rise in suicide. Are these vaccines vegan or vegetarian? Well, vegan. Are there any animal products? I've been told there isn't, but you may be able to enlighten us better. I have the full ingredient list in front of me of both vaccines. And completely vegetarian છે. But તમે બધા યાદ રાખજો કે ભલે આ બંને વેક્સિન વેજીટેરિયન છે એટલે આપણને માફક આવે, but remember કે જે first testing થઈ છે ને એ animalsમાં થઈ હતી. And that is true for all medicines. એટલે તમે કેમ વિચારે કે હવે એ એનિમલમાં ટેસ્ટિંગ થઈ છે એટલે મારે નથી લેવું, because તમે દવા જો લેતા હોય ને એ દવા પહેલા એનિમલમાં જ ટેસ્ટિંગ થઈ હશે, because that's the course of production of medication. એટલે this is just not normal to test on animals, then ધીમે ધીમે humans માં test કરે. એમાં કોઈ ingredient નથી બિપિનભાઈ જે is not vegetarian. In fact, it's certainly the Pfizer one is vegan. What is the interaction of alcohol consumption and coronavirus vaccine? I think maybe that one you can have some thoughts on. If you're a really, really heavy alcoholic, તમારી immune system તમારા બોડીમાં ઓછી થઈ જાય. એ કારણે તમે વેક્સિન કદાચ તમને નાકામ થઈ જશે. But you have to be a really severe alcoholic for that. એટલે સાધારણ જે what everybody would be drinking, એમાં કઈ interaction નથી હોતું. Are newer and better COVID-19 vaccine expected in the future? ઘણા બધા vaccines ની trials ચાલે છે. હવે આ તો એક it's become a race, hasn't it? Who can get this out? કારણ કે આખા દુનિયાને જરૂર છે. I think the message is to everyone, dispel all these rumors and all that. हमने opportunity મળે, please take it. Because like you've explained all evening, it's very, very essential. And that's the only way we're going to reduce the numbers, And the pandemic will end faster with the vaccines. There's no question about it. The question I've got is from somebody who is a transplantee on immunosuppressive drugs, and they would like to know what is the effect of the vaccine on those drugs that they are taking, because they don't have a choice. They will be taking immunosuppressive drugs forever, basically. Immunosuppressant drugs for transplants, it's very safe to have the vaccine. If they've had the flu vaccine in the past, then it's completely safe. If they're used to having flu vaccine, this is just like that.
No reaction thatu hoy ke severe adverse reaction to any vaccines from the past to pachi reconsider karse loka. But again, it depends on individual histories, but majority ne vando nathi auto. The only subgroup that I know that might get a problem is people who are taking chemotherapy. You know, cancer mate je new chemotherapy ape che, which for the chemotherapy to work, they're trying to lower your immunity so that the cancer cells can go. And ema kadach na ape. But they will be told there are very finite subgroup ke chemo વાળા ને એ લોકોના consultants such કહેશે કે લેવું કે ના લેવું. બધા માટે નથી એવું application. It's only for certain drugs. That's what I know. It's a small group. We cannot sue AstraZeneca or Pfizer if there are any problems with this drug. However, it's also my understanding, and I think this is true, perhaps you could confirm it, that there is a government indemnity scheme that will cover people should they have the worst case scenario. Is that correct? Government એવું કર્યું છે કે you can't sue Pfizer, you can't sue AstraZeneca. Future માં કઈ બી side effect કે problem થઈ જાય. If we cast our minds back to the thalidomide scandal, then હવે અત્યારે government કીધું છે કે you can't sue anybody. Even જે doctor કે nurse તમને vaccine આપશે ને એને બી તમે sue નથી કરી શકવાના. So anybody involved in anything to do with the vaccine, they are protected. Now, much like our children now vaccinations appear, measles, rubella, etc., they are all protected by the government's vaccine damage payment. And I must say, one-off payment appeche, kai bhi tamne adverse ekdam side effect thai jaye vaccine na karane. It is a one-off payment, and obviously you have to prove that the association. And £20,000 appeche government. So these vaccines are part of the vaccine damage payment protection that the government offers. But going as soon as kari sakwana. But no ek vastu janawo, right? અહીંથી કેટલા બધા હશે કે જે દર વર્ષે એમના ફ્લુ નું ઇન્જેક્શન મારવા જાય છે, right? તમને ખબર છે કે ફ્લુ વેક્સિન નું એફિકસી is only about 50%. તો તમે બેસીને નથી વિચાર કરતા કે હવે હું હારો આ ફ્લુ વેક્સિન લઉં કે ના લઉં, ઇન્ફેક્શન છે કે ના, ત્યારે તો તમે આટલી લાંબી વિચાર નથી કરતા ને. ફોન આવે ડોક્ટર ત્યાંથી એટલે પહોંચી જાઓ છો આ વેક્સિન ઇન્જેક્શન માટે. ત્યારે તો આ વિચારો નથી કઈ આવતા. અને that efficacy is only 50%. અને એ તમારે દર વર્ષે લેવા જવું પડે છે. ત્યારે તો આપણે કઈ કમ્પ્લેન નથી કરતા ને. So ની તો 90% ઉપરની efficacy છે. તો એમાં તો there's nothing to think about, બરાબર? પહોંચી જવાનું આપણે. Sorry, Prafula, I just want to say that ek vastu, just to remind everybody કે અત્યારે તો ફ્લુ માટે બી ઘણા બધાને બોલાવતા હશે તમારા GP. તો તમે વેક્સિન અને ફ્લુ ઇન્જેક્શનમાં મિનિમમ 1 વીકનો અંતર હોવો જોઈએ. So you cannot have the two together. There has to be the interval of 1 week. There's a couple of questions on here about people who are talking about epilepsy and anticonvulsant drugs that they have to take because of that condition. Is there any interaction between the vaccines or known interaction between the vaccines and those drugs? As far as I'm aware, no. There's nothing been published in the data that I've read so far. See, the medicines and healthcare regulatory agencies looked into all this sort of thing. And if they suspected anything like that, they would have put it in black and white, that this group cannot take it. And the GP will be the best point to tell them of any new developments as they happen. Our country ma evi ek system che ke je drugs apne બધા લઈએ છે ને, જે કોઈ બી દવા આપણે લઈએ છે એની adverse effect હોય ને, તો આપણી પાસે એક yellow cards, દીપાબેન, you must have yellow card system. So તમને કોઈને report infection side effect anything થશે ને, તમારો GPએ આ કાર્ડ ભરીને ગવર્મેન્ટમાં મોકલવું પડશે. એટલે બધાની હજી આ બધી શોધ તો ચાલતી જ રહેશે. So there will be data gathering as we go along from the public. So એવું નથી કે તમને ઇન્જેક્શન માર્યો ને પછી રામ રામ, એવું નથી. You will still be monitored. This is from Sheila. She's saying, my mom has been diagnosed pulmonary fibrosis. She's on medication tablets
is it safe for her to take the vaccine? And she has been given a date. Yes. It is. Yep. Next question is from Sailesh Bhai. I'm a transplant patient who is on Immunosuppressants. Exactly. And cannot take the flu jabs as it causes adverse reaction to me. I'm allergic to penicillin too. Can I take this vaccination? No. કેમને જો flu jab no adverse reaction થયું હોય ને તો that is the reason. Then that's a no. If you reacted to past vaccines, તો નહીં લેવું better. You don't know similar components હોય છે બધી vaccines માં. If you reacted to an old vaccine, previous vaccine, it's not safe until we have more data. But at the moment they're saying don't have it. I'm on PCSK9 injections. I take them weekly. Will this affect me if I've been invited to take these? No, you should still have it. I don't think so. Yeah, I don't think so. No? Okay. No, still have it. Okay. Naren Bhai is asking, can you please explain again what 95% efficiency means? Does it mean that out of 100 people, 5 will get COVID? Yeah. Is that right? Yes. Yeah, absolutely. Yeah. 95 will not get it, but 5 may still get it. 5 people may get even it. the 5 that get it will be much mild, Really minimizes appreciate hospitalizations. You don't go to hospital basically. What do you need to do in isolation? So, for example, if you live in a house with the couple of you, how can you isolate yourself in your house? Hopefully, તમારા ઘરમાં 2 રૂમ તો હશે ને? તો એક રૂમમાં and preferably જો એક રૂમમાં toilet, bathroom ની જો en-suite facilities હોય ને ત્યાં જઈને isolate થવાનું. That also means કે તમે કિચનમાં જમવા ના જઈ સકો અને you can't go out and do your laundry. નહીં તો પછી તમારા family ને તમે ફેલાવો છો ને? Yeah. And my second question is, will you need a vaccine to travel abroad? At the moment, Haji, there's no regulation, but in the future it may be. But actually, કોઈકે travel કરવું જ ના જોઈએ. At the moment, I can't see travel for 6 months at least. If a person in the household has had the vaccination, are there any dangers of it being passed on to others in the household who have not had the vaccination? No, the other people are at no more risk of any passing on. If you've been vaccinated, you're protected from getting any virus yourself. Right. Other people will be at the normal risk. Unless they've got vaccination, they won't be protected like you. But you, tamara through en lokane jase evu kai nathi atyana. Okay. Whoever has it will be protected. That's all it is. Keep it simple. With the flu jab, there's only 1 dose. Why is it that there's 2 doses with the COVID vaccine? It's the way they were manufactured. So they obviously એક dose એ લોકો આપ્યું અને એમાંથી એ લોકોને ખબર પડી કે enough protection નહોતું. So they then designed a trial to give a dose, see what happens, then give another dose and see what happens. You've got to remember that's how drugs are developed. એ લોકો, આપણને ખબર તો નથી કે આ dose work કરવાનો છે, તે dose work. How was paracetamol worked out? How do we know what dose of paracetamol worked out? And that's a household drug now, બરાબર? તો એ લોકોએ ઘણા બધા doses try કર્યા હશે ને પહેલા in the initial phases. ત્યાંથી ખબર પડી કે what was the best dose with the minimum side effect. So you get the best efficacy and the lowest adverse effects. એ બધું combination જોઈ જાતનું try કરીને ખબર પડે. This is all the development phase. It's thousands and thousands of experiments they must have done. Totally. It's not simple, both mind-blowing what they do. I mean, I can't imagine how they've done it, but it is very difficult work. The dose of the Oxford vaccine, the gap in the doses keeps changing. What is the reason for that? And is it that the second dose needs to be given in 4 weeks, or is it? No. Yeah, initially, starting ma kehta tha ke 4 weeks, but atyanu in the BBC they even announced this afternoon ke they're most likely to be giving it every 12 weeks. It's to take into account the dosage discrepancy. They're not going to give you the half dose, which has shown the most efficacy, but they're going to give you the full dose and wait longer to get the same effect, basically.
What they want to do is to get longer gap will yeah. still give you immunity. Yeah. They want to reach as many people as Mm. possible. કેમ કે તમે જો 4 વીકનો ઇન્ટરવલ રાખશો ને તો એ વેક્સિન 4 વીકમાં તો વપરાઈ જશે ને in half the number of people. Whereas if your strategy is to get one dose to as many people as possible so that the asar thava mande. Hopefully, by getting millions and millions of people vaccinated in the first instance, in the first 3 months, પછી પાછું second dose આવશે ને તો એ already આપણે જોશું કે આપણા communityમાં આ રોગ ઓછો થવા માંડશે. And we can try and return to some semblance of normality. Exactly. That's the science behind giving one dose to more people rather than half dose to less people. You said that the half a dose initially and then the second full dose is more effective. Correct. With that, they only had about 1,100 or so, 1,300 or so in the trial. Like nana numbers, they want bigger numbers. Their inference is we haven't got enough data to prove is this holding or not. But in the smaller numbers, it seems to be 90%. Yeah. એ લોકોના સ્ટડીઝમાં એ લોકોએ શું જોયું કે એક પહેલો ડોઝ આપ્યો એ લોકોએ અને 1 week પછી એ લોકોના જે બધા participants હતા ને nobody ended up in hospital or nobody had severe COVID. That was after the first dose and 3 weeks later. એટલે એથી એ લોકો એમ કહે છે કે let's just get lots of people vaccinated. પછીથી આપશું પણ at least ઘણા બધા જણને આપણે વેક્સિન પહોંચાડી શકીએ. They're using a new strategy simply because the virus is spreading so fast. Thank you both. You appreciate how busy you are in your roles, and absolutely even with wearing the mask and everything, it's not easy. Thank you for sharing that, because I think it is really important to get that out there. That this is the importance of social distancing and wearing the mask. Well, there's science behind it all. So if we understand that, then we know what we're doing. If someone in your family who's over 90 and has been called for the vaccination, and as a carer, would you get one at the same time as well? તમારા 90-year-old કોઈને લઈ જશો ને તો એમનો તો turn આવ્યો છે. Remember, there is a priority list that the government has produced. And obviously over 80 is one of the top priorities. But just because તમે એમને લઈ જાઓ છો, તમને vaccine નથી મળવાનું એ દિવસે. So you can't jump the queue. They are giving priority to carers as well, though now. Healthcare staff and carers, nursing home mane kaam karta hase, they will be prioritized also. That's what I've heard. Carers, not carers at the same time. Same time male evu nathi, but it will be you'll still be on top of one of the higher ones on the list. You'll be higher. Higher one on the list. After vaccination માટે appointment આવે તો what information should we be taking to the clinic or the hospital with us? If you've got your NHS number, that will be handy, because that will easily trace your notes on the computer system. NHS number લઈ જાવ handy પડે. જો ના હોય તો એવું નથી કે લોકો ના હોય તો don't worry, your date of birth and everything else will do. And GP name. And we salute you for all the hard work you do on the front line, protecting all of us here and looking after us. So thank you. Say if you get the first jab of the vaccine and I received the second dose, not within 21 days, I guess is the amount, what if it is 28 days? Or do I, because if the appointment is at a later time, is that a problem? Or would that, reduce the, the validity of the vaccine itself? No, I don't think there should be any problem. No. This is just an estimate, we're human. You can go a few weeks here or there. Really, Tamaru, second one is just a trigger. It'll enhance your immunity faster. Absolutely. It really multiplies your immunity much more. It's a booster. I had another question, and this was based on somebody else, who's trying to be, who said, well, I want to see if I've got natural antibodies first before I take the vaccine. Is that actually a wise idea? Or should he just take the vaccine rather than, try to ascertain if he has natural antibodies? Antibodies tapra badhama thai. If you've had any exposure to COVID, then you will have antibodies. But the અત્યારે એક trial ચાલી રહી છે, it's a national trial, અને અમુક લોકોને દર 2 week બોલાવે blood test માટે. These are people who have had coronavirus in the first wave.
અને એવરી દર વીકે એ લોકો બ્લડ ટેસ્ટ માટે જવું પડે છે અને એ લોકો એન્ટીબોડીઝ ચેક કરે છે એ બ્લડ ટેસ્ટમાં. હવે એમાં અત્યાર સુધી જે શું ખબર પડી છે કે એન્ટીબોડીઝ 8-9 મહિના પછી જતા રહી છે. So people have got, and then that's natural. આપણે ફ્લૂનું જાપ દર વર્ષે શાના માટે જાય છે? Because એ એન્ટીબોડીઝ દર વર્ષ સુધી નથી રહેતા આપણા શરીરમાં. So you need to go for a booster. Plus the virus changes. એટલે આપણું ફ્લૂનું જાપ જે આપણે દર વર્ષે લેવા જઈએ છે ને, એ એક વર્ષથી બીજા વર્ષે same flu jab નથી હોતું, because the virus will change. So what happens is the antibodies after time start to go down in the body. And that goes back to why Deepa Ben said the second one is a booster to replenish them. So antibodies સાથે કઈ લેવા દેવા નથી. He just needs to go and have the vaccine. This individual has parents who are 75 plus, and they're in the UK on a tourist visa. Would they be eligible for the vaccine? No. You know, I've got a friend of mine who recently said to me he's worth 18 million. અને એનો મારા પર ફોન આવ્યો કે can I buy this? I said ક્યાં લેવા જવાનું છે? You know, બજાર નથી આની. ને જો બજારમાં તમને ઇન્ટરનેટ પર કે Amazon જો આ વાયરસ મળશે ને, you need to be really careful because that's going to be a big deal. Yeah, they're going to be a scam. So એ scam છે. NHS દ્વારે money involved, it's a scam. So wait your turn and have it safely. Who chooses the names of the patients who are going to be called for the vaccine? Is it the CCG sending information to the GP surgeries, or the GP surgeries picking the names of the patients? I think it's centrally. Okay. It's not the GP surgeries. They're given from NHS England, I think. But then the GPs, the information will come and they will make sure it tallies with their list as well. I think there's a two-way thing. Is there any plans to vaccinate children? There isn't, because the vaccines have not been tested in children. Pfizer vaccine was in over 16-year-olds and the AstraZeneca was in over 18-year-olds. MB, we don't see coronavirus very seriously affecting children. પણ એ લોકોને એકદમ serious ગંભીર લક્ષણ નથી થતા. એટલે એ લોકોને અત્યારે જરૂર બી નથી. So they're right at the bottom, but they won't get the vaccine because we don't know the effect of the vaccine because it wasn't tested. The question I've got now is about the Black and Asian minority community NHS staff who obviously are in the vulnerable sector in terms of COVID. So is it that they will be prioritized to have the vaccine working within the NHS? So I'm talking about people like you, Deepa Ben and Jyoti Ben, who are on the front line doing this job every single day. You don't have the choice. You've got to go there and do what you need to do. So will you be prioritized to have the vaccine? Yeah, we're already prioritized. I've been offered to have the vaccine, so I've been put on the waiting list again. Even though from our practice, I'll be called. I've got to wait till my turn comes. Hospital માં થોડું જુદું છે. So hospital માં શું થાય છે કે we have a risk system. So for example, obviously આપણાવાળા BAME ને priority તો છે, પણ એની સાથે સાથે બીજા કોઈ risk factors હોય ને, એ લોકોને વધારે આગળ લિસ્ટમાં મોકલે. So if somebody is diabetic, if high blood pressure, વજન વધારે, all those risks that I talked about, એ લોકોને વહેલું મળશે. So for example, so we know કે men are at higher risk than women. Yeah. Diabetics more than non-diabetics. એવું બધું risk factors અને એવું scoring system હોય છે. એટલે you put your age, you put your gender, you put your comorbidities, એમાંથી પછી automatically તમારો score આવે. અને score માંથી એ લોકો prioritize કરે છે. એટલે મારા જેવા તો થોડાક નીચે પહોંચી જાય છે લિસ્ટમાં. There are people getting it because there are some left over, but there is a risk, stratified risk. Sorry, final question, and it keeps coming up, and I think you both tried to answer it before. I know the Pfizer vaccine is vegetarian, and you, Jyoti Ben, said I think might even be vegan. But the question is about the Oxford vaccine. It's come up again, somebody asking, is it a vegan vaccine? They do have alcohol. In fact, Pfizer vaccine ma alcohol નથી. AstraZeneca vaccine ma છે. But there is nothing in there that is not vegetarian.
હવે AstraZenecaએ ડિક્લેર નથી કર્યું કે લોકોનું વેક્સિન વીગન છે કે નહીં, but we know that there is nothing there that is an animal or a meat derivative. But you've got to remember, જેમ આગળ મેં કીધું તેમ original testing તો animalsમાં જ થયું હતું. એક ડ્રગ તમે જો પછી એ કારણે તમે આ વેક્સિન ના લેવા જાઓ તો તમે તમારા આત્માને પૂછો કે તમે બીજી કઈ દવા લો છો, અને એ દવા બી will have been tested in animals. So if you're taking that, you have to take this. But thank you so much for your time, and it has been such a brilliant platform. Thank you. We're going to finish the evening on a spiritual note, and I'm going to do a lovely bhajan for everybody. चरणों मां मुझने राखो ने ओ श्री जी बाबा, जंजालों थी छोड़ावो रे ओ श्री जी बाबा। चरणों मां मुझने राखो रे ओ श्री जी बाबा, जंजालों थी छोड़ावो रे ओ श्री जी बाबा। चरणों मां मुझने राखो रे ओ श्री जी बाबा, जंजालों थी छोड़ावो रे ओ श्री जी बाबा। चरणों मां मुझने राखो रे ओ श्री जी बाबा, जंजालों थी छोड़ावो रे ओ श्री जी बाबा। दीन दुखी छो स्वामी शरणागत छो तारो, नथी साधन शक्ति वाळो रे ओ श्री जी बाबा। दीन दुखी छो स्वामी शरणागत छो तारो, नथी साधन शक्ति वाळो रे ओ श्री जी बाबा। नथी साधन शक्ति वाळो रे ओ श्री जी बाबा, जंजालों थी छोड़ावो रे ओ श्री जी बाबा। चरणों मां मुझने राखो रे ओ श्री जी बाबा, जंजालों थी छोड़ावो रे ओ श्री जी बाबा। जीवननी पथराळी कंटाळी केळीमां, तमे प्रेम पुष्प पथरावो रे ओ श्री जी बाबा। जीवननी पथराळी कंटाळी केळीमां, तमे प्रेम पुष्प पथरावो रे ओ श्री जी बाबा। तमे प्रेम पुष्प पथरावो रे ओ श्री जी बाबा, जंजालों थी छोड़ावो रे ओ श्री जी बाबा। चरणों मां मुझने राखो रे ओ श्री जी बाबा, जंजालों थी छोड़ावो रे ओ श्री जी बाबा। मन निज चरणे बोलावो रे ओ श्री जी बाबा। विनवो छो तुझ दर्शन ने बस आस करूं छो, मन निज चरणे
जोड़ीने भक्त तमारा करे विनंती, भवसागर पार उतारो रे ओ श्री जी बाबा। कर जोड़ीने भक्त तमारा करे विनंती, भवसागर पार उतारो रे ओ श्री जी बाबा। भवसागर पार उतारो रे ओ श्री जी बाबा। जंजालों थी छोड़ावो रे ओ श्री जी बाबा। चरणों में मुझने राखो रे ओ श्री जी बाबा। जंजालों थी छोड़ावो रे ओ श्री जी बाबा। चरणों में मुझने राखो रे ओ श्री जी बाबा। जंजालों थी छोड़ावो रे ओ श्री जी बाबा। चरणों में मुझने राखो रे ओ श्री जी बाबा। जंजालों थी छोड़ावो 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 रे ओ श्री जी बाबा। बोलो श्री वल्लभाधीश की जय। ये ताड़ी पाड़ो तुम्हारा सामने रे, बीज ताड़ी ना होए जो। ताड़ी पाड़ो तुम्हारा सामने रे, बीज ताड़ी ना होए। तुम बातों करो तुम्हारा सामने रे, बीज बातों ना होए जो। करो तुम्हारा सामने रे, बीज बातों ना होए। ओ सिमरन करी लो मारा सामने रे, सिमरन ना होए जो। सिमरन करी लो मारा सामने रे, सिमरन ना। तुम ताड़ी पाड़ो तुम्हारा सामने रे, बीज ताड़ी ना होए जो।
કનૈયા લાલ કી જય. પહેલાં તો આપને વધામણી દેવી હતી, કોંગ્રેચ્યુલેશન્સ કે આટલો સરસ મજાનો પ્રોગ્રામ ગોઠવાયો, જેમાં વિવિધ વાતો નીકળી અને પ્રશ્નોત્તરી પણ થઈ. ખાસ તો આપણે આભાર માનીશું ડૉક્ટર જ્યોતિબેનનો અને દીપાબેનનો. એઓએ દવાઓને લગતું, વેક્સિનને લગતી, COVID-19ને લગતી વાતો આપણને સમજાવી. એ બદલ આપણે એમના ખૂબ ખૂબ આભારી છે. આપણું કર્તવ્ય છે કે આપણે એને ફોલો કરીએ અને જીવનમાં ઉતારીએ તો આપણને લાભ થાય. એટ ધ સેમ ટાઈમ આપણા જીવનમાં આનંદ મંગલની પણ જરૂરિયાત છે. ઘરે રહી રહીને બોર થઈ જઈએ, ખરું ને? તો એના માટે આપણે પાછો ધન્યવાદ કરીશું કિરીટભાઈ વાકાણી, મરીનાબેન અને મેલોડી એક્સપ્રેસ ગ્રુપ, એમનું આખા ગ્રુપનો, જેમને ભેગા મળીને આટલો સરસ રંગારંગ કાર્યક્રમ આપણના માટે બનાવ્યો. આપણા કોઓર્ડિનેટર્સોએ બધાએ ભેગા થઈને ખૂબ મહેનત કરી છે. આપણો ધર્મ કહે છે સંઘે શક્તિ સમાહિતા. જો તમે સાથે હો ને તો મુઠ્ઠી બને પાવરફુલ, એકલા હો તો કશું ન થાય. તો ભગવાન આપણને સાથે મળીને આ COVID-19 સાથે યુદ્ધ લડવાનું આપણને પ્રેરણા આપે, શક્તિ આપે, એવી જ પ્રાર્થના. આપ સૌને ભગવાન ખૂબ શક્તિ અને ભક્તિ આપે, એવી પ્રભુને પ્રાર્થના. જય શ્રી કૃષ્ણ. Thank you.